चारिणो इंद्रिय मनोबुद्धिर मुनिर्न मोक्षपरायणः विगतेच्छा भय क्रोधो यः सदा मुक्त एव सः। સર્વ બાહ્ય ઇન્દ્રિયો વિષયોને બહાર કરીને દ્રષ્ટિને બે ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરીને શ્વાસ તથા ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. भोक्तारं यज्ञ तपसां सर्वलोक महेश्वरं शूरदं सर्वभूतानां ज्ञात्वा मां शान्तिमृच्छति। મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમગ્ર ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી આ ભાવનાઓમાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. આમ શ્રી ભગવદ્ ગીતાના કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ નામના 5મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ લીના માતાજી અને હેતલ માતાજી. બહુ સરસ શ્લોકોનું પણ વાંચન થયું અને અનુવાદ પણ સરસ રીતે વંચાયા. ખૂબ ખૂબ ધન્યવાદ. આવી રીતે સેવા આપતા રહેજો. અને લીના માતાજીએ પહેલી વાર આપી છે પણ ભવિષ્યમાં પણ પ્લીઝ કન્ટિન્યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ હેતલ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. ઉચ્ચારણ તો બરાબર હતા ને? પહેલી વાર કર્યું છે. હા, ઓલમોસ્ટ બરાબર હતા. હાર્ડલી એકાદ બે કદાચ એવું હશે, બાકી પરફેક્ટ. આનંદ થયો મને. અમે આવા પાર્ટિસિપન્ટ્સને શોધીએ કે જેને ખરેખર સારી રીતે વાંચી શકે, ઉચ્ચારી શકે. એટલે ધેટ્સ વાય હું જાહેરાત બી કરતો હોઉં છું કે ભાઈ જેને પણ અનુકૂળ હોય અને આવડતું હોય તો પ્લીઝ પાર્ટિસિપેટ. રાઈટ. સરસ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કેમ છો? બસ મજામાં ભાઈ. યસ. લલિત કુમાર વીર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સો પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખુશ્બુ માતાજી. હરે કૃષ્ણ. વેલકમ વેલકમ. ઓકે. બહુ બધા લોકો બહુ બધું લખ્યું છે. અને સચી માતા તો આવીને તરત જ પ્રશ્નોની બંદૂકની ગોળીઓની જેમ ધાડ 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 ચલાવી દે છે માતાજી. પછી હું છેલ્લે ટ્રાય કરું છું સ્ક્રોલ બેક કરીને કરવાનો, પણ ક્યારેક રહી જાય તો ક્ષમા કરજો. નહીં તો પૂછી લેવાનું. હો ને કેટલા વાગ્યા છે? 7:48 ને એક નાનું કીર્તન કરી અને આપણે શરૂઆત કરીશું. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશકારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીનિવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય જય પ્રભુપાદ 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 પ્રભુપાદ. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે 5મો દિવસ, 5મો અધ્યાય એમાં પધારવા માટે તમારો ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય, મારો પણ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય વધારે છે. ના પ્રશ્નો પૂછજો, સચી માતાજી, વાંધો નહીં, કન્ટિન્યુ, નો પ્રોબ્લેમ. વિલ ટ્રાય ટુ કવર. હું એટલું જ કહું છું કે તરત જવાબ ન આપું તો ડોન્ટ વરી, બસ એટલું જ, બાકી કાંઈ નહીં. ઓકે, આજે આપણે બિફોર ધ ક્લાસ સ્ટાર્ટ્સ, ક્લાસ શરૂ થાય પહેલા આપણે કંઈ કરવું, લેટ અસ હેવ મંગલાચરણ. એકચ્યુઅલી મંગલાચરણ લઈને પછી આપણે કરીએ શરૂઆત. પાર્થ પ્રભુને હજી મારે હોસ્ટ બનાવવાના બાકી છે. પ્રભુ, હા, અવાજ આવે એટલે ખબર પડે કે પાર્થ પ્રભુને હું હોસ્ટ નથી બનાવ્યા. યસ, યુ આર નાઉ co-host. Okay, thank you. So, મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? હાજી પ્રભુ, વિઝિબલ. Yes, thank you. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપં કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરું શ્રીયુतं પદકમलं શ્રી ગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं તાં સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ. પાર્થ પ્રભુ, આજે રાવલ સાહેબ નો ફોન આવ્યો હતો. હાજી, બહુ સરસ. તમે જામનગરમાં બેઠા બેઠા જુનાગઢમાં ભગવદ ગીતા ડિસ્ટ્રીબ્યુટ કરો છો, એ જોઈને મને ખરેખર તમારા પ્રત્યે ખૂબ સન્માન જાગે છે. થેન્ક યુ વેરી મચ. બહુ સરસ. એમનું છે ને ક્લાસીસ નું છે, કોચિંગ ક્લાસીસ નું, તો આઈ થોટ કે આપણે ઘણા બધા યંગસ્ટર્સ ને પણ ટાર્ગેટ કરી શકીએ. ઓહો, અચ્છા. એક વખત એવો હશે તો અમે અહીંયાથી વિઝિટ ગોઠવીને ત્યાં કંઈક એક્ટિવિટીમાં પ્લાન કરીશું. બહુ સરસ. હા, પ્લીઝ ડુ પ્લાન. આપણે કરવું જોઈએ. અને યંગસ્ટર્સ આર રિયલી ધ ફોર્સ. જે નેક્સ્ટ જનરેશન છે એના હાથમાં આપણું ભવિષ્ય છે. એટલે આપણે એમને જો ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી શકીએ તો એનાથી મોટું કામ પ્રભુપાદને કેટલી બધી ખુશી થાય એમાં. સો આપણે જરૂર કરવું જોઈએ. બહુ સરસ આઈડિયા છે તમારો. થેન્ક યુ. થેન્ક યુ. હરે કૃષ્ણ. સો હવે સ્ક્રીન દેખાય છે? હાજી, દેખાય છે ને? ઓકે. તો આજે ક્લાસ ચાલુ કરતા પહેલા આ એક ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છે, એ મારે કવર કરવી છે. સો અધ્યાય 5મો છે, પણ અધ્યાય 5માને શરૂ કરતા પહેલા આ જે છે ગોલોકા ચાર્ટ કે છે, આને ગોલોકા ચાર્ટ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન, વેરી ઇમ્પોર્ટન્ટ, ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમ કહી શકાય. મારી પાસે ઘરમાં ગોલોકા ચાર્ટ છે, મે બી 6 ફીટ લાંબો અને 4 ફીટ પહોળો. બહુ સરસ. કારણ કે એ જોઈએ ને તો યાદ આવે કે ક્યાં જવાનું છે, ક્યાંથી છૂટવાનું છે અને ક્યાં પહોંચવાનું છે.
બરાબર. સો બહુ સરસ ગોલોકાચાર છે. ઓકે, ગોલોકાચાર શું છે? આપણે ક્યાં છીએ? ભૌતિક જગત શું છે? આધ્યાત્મિક જગત શું છે? ભૌતિક જગતને આધ્યાત્મિક જગતને સાંકળતી કડી કઈ છે? વિવિધ પ્રકારના જે ધામ છે એ ક્યાં ક્યાં આવેલા છે આધ્યાત્મિક જગતમાં? બરાબર. આપણને ખબર હોય કે મથુરા તમે કહો તો એમ યાદ આવે ફટ દઈને કે ઉત્તર પ્રદેશ, ઇન્ડિયા, રાઈટ? ભારતના ઉત્તર પ્રદેશ રાજ્યનું એક નાનું ગામ કે શહેર જે કહો એ છે. પણ એવી જ રીતે કાશીને પણ એમ કહો તમે, દ્વારિકાને એમ કહો ગુજરાતમાં આવેલું છે, પણ સેમ દ્વારિકા ઇઝ અ રિપ્લિકા, એટલે એનું એક પ્રતિબિંબ છે કે જે આધ્યાત્મિક જગતમાં છે. બરાબર. અહીંયા આગળનું તો મહત્વ છે જ, કારણ કે ભગવાનના પોતાના પગલા પડ્યા છે આ ભૂમિ પર. એટલે આ ભૂમિ તો ડેફિનેટલી જેને કહેવાય સ્પિરિચ્યુઅલ વર્લ્ડ કરતા પણ જે લોકો લેવલ 2 માં નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન ઉપદેશામૃતમાં ક્લાસમાં ભાગ લીધો હશે એમને ખ્યાલ હશે કે કહેવામાં આવે છે આધ્યાત્મિક જગત કરતા પણ મથુરા જે છે એનાથી આગળ છે. મથુરાથી વૃંદાવન, વૃંદાવનથી ગોવર્ધન, ગિરી ગોવર્ધનથી રાધા, આખું જે સરસ રૂપ ગોસ્વામી મહારાજ સમજાવે છે. એનીવે, સો કીપિંગ ઇટ અસાઇડ, વેર વી આર, આપણે બધા ક્યાં છીએ અત્યારે? બરાબર. આ ભૌતિક જગત, આધ્યાત્મિક જગત અને વિવિધ ધામ, એનું આખું જે છે વર્ણન એ આ ગોલોકા ચાર્ટમાં છે, રાઈટ? અહીંયા આગળ આપણને દેખાય છે જે ભૂર કરીને લખ્યું છે. મારી સ્ક્રીન વિઝિબલ છે પ્રભુ? હાજી પ્રભુ. ઓકે, થોડું મોટું કરી લઉં. આઈ થિંક ધેટ ઓકે. આ ભૂર કરીને લખેલું છે ને એ 7 નંબર ઉપર આવે છે અને 1 થી 14 નંબર આપેલા છે. આપણને એમ થાય કે આ શું નંબર પાડે છે? પેલા સ્કૂલમાં જઈએ આપણે પ્રાથમિક શાળામાં તો લખ્યું હોય કે વર્ગ 1 અ, પછી 1 બ, પછી 1 ક, એવી રીતે 2 બ, 2 ક, એવી રીતે. તો આ શું છે? 14 લોક જે કહેવાય છે ને એ આ 14 લોક છે. 14, બરાબર. એમાં વચ્ચોવચ્ચ 7મા જગ્યા ઉપર ભૂરલોક આવે છે. અને ભૂરલોક એટલે બ્રેકેટમાં કૌંસમાં અર્થ લખ્યું છે. અર્થ એટલે પૃથ્વી. તો ખાલી પૃથ્વી એ ભૂરલોક છે? ના, ભૂરલોક એટલું મોટું છે, એમાં અગણિત ગ્રહો આવેલા છે, રાઈટ? પણ પૃથ્વી એ ભૂરલોકનો એક ભાગ છે. એટલે આપણે બધા અહીંયા આગળ છીએ અત્યારે, આપણી પોઝિશન અહીંયા છે. We are on this, બરાબર. અહીંયા લખ્યું છે abode of human beings and other mortals, એટલે મનુષ્ય અને બીજા જેને કહેવાય મોર્ટલ, એટલે કેવા કે જેનું મૃત જીવી, એટલે જેમનું મૃત્યુ થવાનું છે એવા, તો પ્રાણીઓ, પક્ષીઓ, વનસ્પતિઓ બધા આવી ગયા. તો એ ભૂલોકમાં છે. આપણી ઉપર બીજા 6 લોક છે. ભુવરલોક, બરાબર, સ્વરલોક, મહરલોક, જનલોક, તપોલોક, સત્યલોક. સત્યલોક જે છે એ બ્રહ્માજીનું લોક છે. એબોર્ડ ઓફ લોર્ડ બ્રહ્મા, બ્રહ્માનું ધામ, એને બ્રહ્મલોક અથવા સત્યલોક કહેવામાં આવે. ભૌતિક જગતનું સૌથી ઊંચામાં ઊંચું ધામ, જેને કહેવાય કે આપણા મટીરિયલ વર્લ્ડ જે છે ભૌતિક જગત, એમાં સૌથી વધારે આયુષ્ય, સૌથી વધારે જેને કહેવાય આનંદ, સૌથી વધારે આનંદ તો આપણા સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં મળે, પણ સૌથી વધારે જોયસ એટલે સુખ કહી શકાય. આનંદ અને સુખમાં થોડો ફેર છે. તમારા મને ઘણા બધા લોકોને ખ્યાલ હશે, રાઈટ? સો એની ડિટેલમાં નહીં જઈએ, પણ સુખો બધા, ઇન્દ્રિય તૃપ્તિના સાધનો બધા છે, મેક્સિમમ છે સત્યલોકમાં છે. પછી જેમ નીચે આવે એમ ધીમે ધીમે ઓછા થતા જાય, રાઈટ? અને ભૂરલોક છે, એની નીચે બીજા આપણે 7 લોક છે: અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ. તો અહીંયા આગળ દાખલા તરીકે નીચે છે નાગ, દૈત્ય, નાગ, પછી મયદાનવ, એવી રીતે બલિ મહારાજનું જે છે સુતલ સ્પેશિયલ એમને બનાવી આપેલું. તો એવી રીતે આ બધા લોક છે. આપણે બધા અહીંયા આગળ છીએ ભૂલોકમાં. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ભૂલોકમાં છીએ. અને હવે આપણે થોડું ઝૂમ આઉટ કરીએ એટલે આપણને ખબર પડે કે ક્યાં પોઝિશન છે આ. ઓકે, ભૂલોક જે છે એની ઉપર આ બધા આવરણ આવેલા છે. પૃથ્વીનું આવરણ છે, બરાબર. પૃથ્વીના આવરણથી 10 ગણું પાણીનું આવરણ, એનાથી 10 ગણું અગ્નિનું આવરણ. એકચ્યુઅલી આપણા ફ્લાઇટ્સ, પ્લેન્સ એવા બન્યા જ નથી કે આપણે એટલું ટ્રાવેલ કરી શકીએ, રાઈટ? લાઇટની સ્પીડે બી ટ્રાવેલ કરીએ ને તો બી આપણે ભૂલોકની બહાર ના પહોંચી શકીએ. ઇટ્સ સો કોમ્પ્લેક્સ, રાઈટ? ઇટ્સ સો વાસ્ટ, ખૂબ વિશાળ છે. એટલે આપણી ભૌતિક દ્રષ્ટિ અને ભૌતિક સોચની મર્યાદામાં આવે એવું નથી. એટલે વૈજ્ઞાનિકો હજી સુધી શોધી નથી શક્યા. અગર વૈજ્ઞાનિકો શોધી શકે ત્યારે જ આપણે માનીએ, એવું માનવું નહીં. આપણા શાસ્ત્રોમાં તો વિમાન પણ લખ્યું હતું, ત્યારે વૈજ્ઞાનિકો નહોતા શોધી શક્યા. ત્યારે કહેતા કે તમારા શાસ્ત્રોમાં જે છે માઇથોલોજી છે, પણ અલ્ટિમેટલી તો શોધાયું વિમાન, રાઈટ? એવા જાતના પ્રસંગ છે જે શાસ્ત્રોમાં
કે જે અત્યારે આપણને નવી નવી શોધો રૂપે મળતા રહે છે. ટેલિવિઝન શોધાયું એ પહેલા લોકો માનતા હતા કે સંજય હસ્તિનાપુરમાં બેસીને કુરુક્ષેત્રનું યુદ્ધ જોયું. આ તો બધી વાતો છે, અંગ્રેજો જ આપણને કહેતા હતા. મીન્સ ઓલ વેસ્ટર્નર્સ યુઝ ટુ સે કે તમારું તો માઇક છે બધું, કોઈ એક જગ્યાએ બેઠા બેઠા બીજી જગ્યાનું જોઈ શકે. અને પછી જયારે રેડિયો શોધાયો, પછી જયારે ટીવી શોધાયું, ત્યારે તેને રિયલાઇઝ આવું શક્ય છે, રાઈટ. એક મેચ ચાલતી હોય, ક્રિકેટ મેચ વર્લ્ડના કોઈ પણ ખૂણામાં, બીજા ખૂણામાં બેસીને લોકો લાઈવ જોઈ શકે છે, રાઈટ. અત્યારે તો લેગ છે, હજી 4G ને બધું ચાલે છે, હજી લેગ પડે છે. પછી મે બી જમ્પ ટુ 5G, there may be no lag. મતલબ ત્યાં આગળ બોલ ફેંકાયો તો અહીંયા ટીવીમાં બી બોલ ફેંકાય, રાઈટ. ધેટ સ્પીડ. પણ એ વખતે બધી જ ટેકનોલોજી હતી. એટલે ધીસ ઇઝ ઓલ ટ્રુથ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ. અને પછી જયારે આમાંથી આગળ જાય છે, તમે જુઓ આની ઉપર જે છે એ અહીંયા આગળ જે આ બોર્ડર દેખાય છે તમને, નીચે છે ડાર્ક છે અને ઉપર જે છે એ વ્હાઇટ છે. ધીસ ઇઝ ધ બોર્ડર, જેને કહેવાય કે સરહદ હોય ને ભારત પાકિસ્તાનની, એવું અહીંયા આગળ સરહદ છે. આ ભૌતિક જગત અહીંયા આગળ એન્ડ થાય છે અને અહીંયા આગળથી આધ્યાત્મિક જગતની શરૂઆત થાય છે. એટલે બ્રહ્મ જ્યોતિ, ભગવાનના શરીરનો જે પ્રકાશ છે, બોડીલી એફલ્જન્સ ઓફ ધ લોર્ડ વિચ કમ્સ હિયર, વિચ સ્ટાર્ટ્સ ફ્રોમ હિયર, રાઈટ. અહીંયા આગળ છે એ આપણને દેખાય છે કારણોદકશાહી વિષ્ણુ જે કહેવાય છે, એના શરીરના રંધ્રોમાંથી જેટલા શ્વાસ ઉચ્છવાસ આવે એટલા બ્રહ્માંડો નીકળે છે. બ્રહ્માંડની વાત છે, કોઈ ગ્રહોની વાત નથી. આપણે તો અહીંયા આગળ હજી સૂર્ય, ચંદ્ર અને પૃથ્વીને આપણે નવગ્રહ એમ જ હજી તો આપણે બહાર નથી નીકળી શકતા. મંગળ પર યાન મોકલવાના અને ચંદ્ર પર યાન મોકલવાના, વી આર નોટ કમિંગ આઉટ. બટ શ્રી વિષ્ણુ જે કારણોદકશાહી વિષ્ણુ છે, એમના જેટલા રંધ્રો છે શરીરમાં, એમાંથી નવા નવા બ્રહ્માંડો નીકળી જાય છે. દરેક બ્રહ્માંડ જે છે એ બ્રહ્માંડની અંદર જે એ ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે એમાં સ્થાન લે છે. દરેક બ્રહ્માંડની અંદર પાછા પોતે એક્સપાન્ડ થાય છે. ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, એટલે પૂર્ણશ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એ એક્સપાન્ડ થાય તો બી એના એ જ રહે, રાઈટ. એટલે એવી રીતે દરેકની અંદર ગર્ભોદકશાહી વિષ્ણુ બને અને પછી જેટલા બી જીવ હોય દરેક જીવની અંદર પરમાત્મા તરીકે જાય, રાઈટ. યુ જસ્ટ કેન ઇમેજિન. એટલે આપણા બધાની અંદર છે અને છતાંય બધાની બહાર છે. અહીંયા આગળ કેવી રીતે રચના કરે છે કે જે રમાદેવી છે એમને દ્રષ્ટિપાતથી એ એમને જેને કહેવાય ને કે ગર્ભાન્વિત કરે ને એમને રચના આખી કરવા માટે આપે. અને આ જે ગઈકાલે મેં પરમ દિવસે વાત થઈ હતી કે જે દુર્ગા દેવી છે એ ભૌતિક જગતના જેને કહેવાય ને કે કંટ્રોલર, કે જેવી રીતે જેલર હોય એવી રીતે દુર્ગ એટલે શું? કિલ્લો. કિલ્લાના જે એ હોય એને દુર્ગપતિ કહેવાય. એ રીતે દુર્ગા દેવી જે છે આ ભૌતિક જગતની અધિષ્ઠાત્રી છે. અહીંયા આગળ તમને દેખાય છે શંભુ દેખાય છે, રાઈટ. શંભુલોક છે અહીંયા. એટલે બેસિકલી જે આપણું ફિઝિકલ વર્લ્ડ છે, જે ભૌતિક જગત છે, મટીરિયલ વર્લ્ડ, નોટ ફિઝિકલ, મટીરિયલ વર્લ્ડ છે. ભૌતિક જગતની ઉપર તમે જાઓ તો દેવી લોક આવે છે, એની ઉપર આપણને શિવજીનું ધામ આવે છે. અને then when we cross this material world, then we enter into the spiritual world, જે આધ્યાત્મિક જગત છે. આધ્યાત્મિક જગતમાં ઇનિશિયલી સૌથી શરૂઆત જે છે વૈકુંઠ લોકથી ચાલુ થાય છે. વૈકુંઠ લોકમાં ભગવાન જે છે એ નારાયણ સ્વરૂપે હોય છે, બરાબર. લક્ષ્મી અને નારાયણ તમે જોઈ શકો છો. એટલે ત્યાં એ ભગવાનની ઓફિસ છે. ઓફિસમાં કોઈ વ્યક્તિ હોય તો કેવી રીતે જાય? સૂટ બૂટ સાથે. આપણે જોયું હશે કે વ્લાદિમીર પુટિન જે રશિયાના પ્રેસિડેન્ટ છે અત્યારે આવ્યા છે, તો આપણા જે કાઉન્ટર પાર્ટ હોય એમને મળવા જાય કેવી રીતે? એકદમ વિધિન વેરી ફોર્મલ ડ્રેસ. તો અહીંયા આગળ ફોર્માલિટી છે. ભગવાનનું ધામ છે, ખૂબ આનંદ છે એમાં. સચ્ચિત અને આનંદ ત્રણે છે. એટલે ધામ બહુ જ અદભુત છે. જે કોઈ પણ ત્યાં સુધી પહોંચી શકે છે બધાને સત નમન કરીને એમના આશીર્વાદ માંગીએ કે આપણે પણ પ્રગતિ કરીને ક્યારેક આપણે આગળ ત્યાં પહોંચી શકીએ. પણ આમાં આ જે ધામ છે એમાં મોટે ભાગે જે ભક્તિ હોય છે, ભગવાનની સાથેનો સંબંધ જે હોય છે એ દાસ્ય અને શાંત ભાવે મોટે ભાગે હોય છે. મોટા ભાગે દાસ્ય ભાવ છે એ. પછી ઉપર જાઓ એટલે અહીંયા આગળ અયોધ્યા આવે છે. જુઓ, કારણ કે હનુમાનજીએ કીધું કે પ્રભુ મારે નારાયણ રૂપે તમારા દર્શન નહીં, મને તો તમે જ રામ જ. એટલે વૈકુંઠ લોકની ઉપર અયોધ્યા ધામ છે. અયોધ્યા ધામની ઉપર તમે જાઓ તો અહીંયા આગળ તમને દેખાય છે દ્વારિકા છે. હરે કૃષ્ણ. દ્વારિકા છે, જગન્નાથપુરી છે, મથુરા છે, રાઈટ. આ ત્રણ અલગ અલગ ધામ છે. અને એનાથી પણ આગળ જાઓ ત્યારે અહીંયા આગળ સહસ્ત્ર દલમાં વિસ્તરેલું ગોલોક વૃંદાવન ધામ છે. ગોલોક વૃંદાવનમાં આ ભગવાનનું ઘર છે. પ્રભુપાદ એક દાખલો આપતા કે એક વ્યક્તિ જે છે એ પ્રેસિડેન્ટ નિક્સનને મળવા જાય છે. એટલે નિક્સનને મળવા જાય છે તો બહાર એમને ઊભા રાખે છે વેઇટિંગમાં. તો ઘણો સમય થાય છે અને કોઈ આવતું નથી બોલાવે. એટલે એક
સર્વન્ટ હોય છે એને કહે છે કે ભાઈ શું કરે છે પ્રેસિડેન્ટ, એટલે કે પ્રેસિડેન્ટ બહુ બિઝી છે, કામમાં છે, બોલાવશે તમે ઉભો છે. અચાનક કંઈક એ સર્વન્ટને આવવા જવાનું થયું એટલે એને બહારનું આખું ખોલ્યું, અંદર ખોલ્યું તો જોયું તો પ્રેસિડેન્ટ જે છે એકદમ જેને કહેવાય કે ઘરના કેઝ્યુઅલ કપડામાં ઘોડો બન્યા છે અને એમના છોકરાનો છોકરો એની ઉપર ઘોડે સવાર બન્યો છે. ચાલ મેરે ઘોડે ટીક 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 યુ નો. એટલે આ જે પોતાનું ઘર હોય, ઘરમાં ભલે ગમે તેવું બહાર પ્રેસિડેન્ટ હોય પણ ઘરમાં જે છે એના દાદા છે, દાદા જોડે લાડ લડાવતો હોય એવી રીતે છે. તો ગોલોક વૃંદાવન જે છે એમાં ભગવાન જે છે કૃષ્ણજી એમને કોઈ ભગવાન સ્વરૂપે ઓળખતું નથી. ઘણા બધા ગોપ બાળો છે તો કે આ અમારો કાનુડો છે, આ અમારો મિત્ર છે, રાઈટ. ગોપીઓ છે તો એ પણ એ સમજે કે આ અમારા પ્રાણનાથ છે. યશોદા મૈયા અને નંદ મહારાજ છે તો કે આ અમારો નાનો કાનુડો બહુ ગભરાય છે, અમારે એનું બહુ ધ્યાન રાખવું પડે, રાઈટ. એટલે એવી રીતે દરેક જણ કોઈને કોઈ સંબંધે ભગવાન સાથે જોડાયેલા છે પણ કોઈને ખબર નથી કે આ ભગવાન છે અને કોઈને જાણવું પણ નથી, રસ પણ નથી. એવું કે છે પ્રભુ એક દિવસ સમજાવતા હતા કે વૃંદાવનમાં મતલબ ભગવાનના ધામમાં કોઈ એમ કે ચલો કે હું તમને ભગવાનના ઐશ્વર્ય બતાવું કે ભગવાનમાં કેટલી શક્તિ છે અને કેટલું સામર્થ્ય છે, તો કે એ લોકો ત્યાં વાત સાંભળવા જ ઉભા ના રહે કે અમને કઈ ઇન્ટરેસ્ટ નથી, કે ચાલો આ બધામાં અમને રસ જ નથી, અમારે તો ધ્યાન રાખવાનું કાનુડાને કઈ તકલીફ ના પડવી જોઈએ, અમારો પ્રેમ એના પ્રત્યે વધવો જ જોઈએ, રાઈટ. સો લાઈક ધેટ ઇટ્સ અ હોમ ઓફ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. જે કહેવાય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ઘર છે અહીંયા આગળ, રાઈટ. અહીંયા ચૈતન્ય મહાપ્રભુને પંચ મહાતત્વ દેખાય છે અને આ બધી બાજુમાં જે છે ને જેટલા દલ છે, દલ એટલે પાંદડી, જેટલી પાંદડી છે રાધાજીની જે સખીઓ છે એ સખીઓના નામ લખેલા છે. લલિતા સખી, વિશાખા સખી, સુચિત્રા સખી, ઇન્દુલેખા સખી, ચંપકલા સખી, એવી રીતે આ બધા નામ છે અહીંયા આગળ, રાઈટ. અહીંયા આગળ તમે જુઓ રૂપ મંજરી છે, રૂપ ગોસ્વામી જે આવ્યા આપણા રૂપ મંજરી જે હતા એ આવ્યા હતા, રાઈટ. એવી રીતે આ બધી મંજરી છે એ રાધાજીને કૃષ્ણજીની સેવા કરવામાં મદદ કરે છે. તો આ જે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે અને આપણે નીચે જોયું આધ્યાત્મિક જગત છે, રાઈટ. ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત. ઇવન આમાંથી કેવી રીતે ભગવાન વિસ્તરણ કરે છે કે કૃષ્ણજી છે એમની ડાબી બાજુથી બલરામજી પ્રગટ થાય છે. બલરામજીમાંથી બીજા 4 જે એક્સપાન્શન્સ છે કે સંકર્ષણ, અનિરુદ્ધ, વાસુદેવ અને પ્રદ્યુમ્ન. આ 4 ખૂણા દેખાય ને એમાં 4 જે છે, અહીંયા અનિરુદ્ધ છે, અહીંયા આગળ વાસુદેવ છે, અહીંયા આગળ સંકર્ષણ છે અને અહીંયા આગળ પ્રદ્યુમ્ન છે, રાઈટ. એ 4 બલરામજીમાંથી એક્સપાન્શન થાય છે. એટલે એકચ્યુઅલ એક્સપાન્શન સ્ટાર્ટ્સ ફ્રોમ કૃષ્ણ ટુ બલરામ અને બલરામજીમાંથી સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ. અને એમાંથી જે સંકર્ષણ જે છે એ સંકર્ષણમાંથી ફર્ધર એક્સપાન્શન થાય છે. એટલે આ પૂર્ણમદ પૂર્ણમિદમ હંમેશા યાદ રાખવાનું કે ભગવાનમાંથી છૂટા પડવા છતાં પણ ભગવાન એના એક છે. અને સંકર્ષણમાંથી પછી બીજા બધા જ અવતારો જે છે, લાઈક દાખલા તરીકે આપણે વાત કરી કે મહાવિષ્ણુ અથવા કારણોદક્ષાઈ વિષ્ણુ આપણે નીચે જોયા, એમનાથી પ્રગટે છે અને એમના રંધ્રોમાંથી નાના નાના બ્રહ્માંડો પ્રગટે છે. પછી એ બ્રહ્માંડોમાં એ પાછા અંદર જે ગર્ભોદક્ષાઈ વિષ્ણુ તરીકે અંદર રહે છે અને દરેક આત્માની અંદર પરમાત્મા તરીકે નિવાસ કરે છે. એટલે ઇટ્સ ક્વાઇટ એક્સપાન્શન. તમે આ ચાર્ટ છે એ ગ્રુપમાં સર્ક્યુલેટ કરવામાં આવશે અને તમે એમાં બાજુમાં આખું એનું રેફરન્સ બી આપેલા છે, ક્યાં ક્યાંથી શું ઇન્ફોર્મેશન લીધી છે. ઇટ્સ ઓલ ફ્રોમ વેદાસ, ઓકે, વેદોમાંથી છે. બહુ જ સરસ. એકચ્યુઅલી તો આનું 1.5 કલાકના 4 સેશન હોય છે આને સમજાવવાનું, પણ આપણે 18 ડેઝમાં વી આર ફોલિંગ શોર્ટ ઓફ ટાઈમ, એટલે આપણે એને આટલા નાના એમાં સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ જેને કહેવાય ને કે ટોટલ આમાં ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતને આપણે સમજી શકીએ છીએ. પણ એને કનેક્ટ કેવી રીતે શકાય? આપણે અહીંયા આગળ ફસાયેલા છીએ, રાઈટ. અહીંયા આપણું આ જે ભૂલોક છે ત્યાં આગળ આપણે ફસાયેલા છીએ, આપણે જેને કહેવાય પૃથ્વીમાં. તો અહીંથી આપણે ભૌતિક જગતમાં જવું કે આધ્યાત્મિક જગતમાં જવું કેવી રીતે? તો અહીંથી એક લાઈન દેખાય છે, રાઈટ, વ્હાઇટ કલરની. તમે જુઓ અહીંયા આગળથી આ લાઈન જે છે એ આમથી આમ ફરતી જસ્ટ ઝૂમ આઉટ કરું, જુઓ એ વૈકુંઠ જગતમાં ગઈ. વૈકુંઠ જગતમાંથી ઉપર જાય છે એ અહીંયા આગળથી આ ફરતી અહીંથી પાછી નીકળી આમ ગઈ અને હવે ગોલોક વૃંદાવનમાં જાય છે. ત્યાં સુધી આપણને લઈ જવા માટે આ સક્ષમ છે. આ સાંકળ કઈ સાંકળ છે? આ જરા ઝૂમ ઇન કરીએ તો ખબર પડે કે આ જ વેદોમાં લખેલું છે. યસ, હરે કૃષ્ણ મહામંત્ર છે પ્રભુ, પરફેક્ટ. આ જે હરે કૃષ્ણ મહામંત્રની સાંકળ જો આપણે પકડી રાખીએ તો એવું આપણે આ જે ટ્રાવેલિંગ છે એ આપણું ટ્રાવેલિંગ ઇઝી, સ્મૂથ અને ફાસ્ટ બની જાય, રાઈટ. અહીંયા આગળ તો બધું આપેલું છે. એનીવે ઝૂમ આઉટ કરું તો જ મને વધારે પકડાશે. તો આ જે લાઈન છે હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ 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 હરે હરે. આમ તમે જુઓ ટ્રાવેલ કરે છે અને ધીરે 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 ઇટ ગોઝ અપ ટુ ગોલોક વૃંદાવન ધામ. એટલે શાંત અને દાસ્ય ભાવમાંથી ફરીથી આગળ વધીને સાખ્ય અને વાત્સલ્ય ભાવ અને છેલ્લે બધાય ભાવ જેમાં સમાયેલા છે એ માધુર્ય ભાવ સુધી આપણને લઈ જાય છે. એટલે હરે કૃષ્ણ મહામંત્રનો જે જપ છે એટલા માટે ખૂબ જરૂરી છે. સો ધીસ ઇઝ અ વેરી શોર્ટ એક્સપ્લેનેશન ઓફ ગોલોક ચાર્ટ. પણ આગળ આપણે જયારે વાત કરીશું ને તો આ રિફર થશે, એટલા માટે ખાસ કરીને આને આપણે આજે કવર કરેલી છે. ઓકે, અવાજ બરાબર નથી? બરાબર. આઈ થિંક બીજા કોઈ કમ્પ્લેન નથી કરી, એટલે તમારું નેટવર્ક જરા ચેક કરજો. હરે કૃષ્ણ. આજનો અધ્યાય છે 5મો અધ્યાય, કર્મયોગ. અહીંયા આગળ ચિત્ર છે, કયું ચિત્ર છે અને કઈ ઘટના છે આ, અને એને કર્મયોગ સાથે કઈક રીતે કનેક્ટ કરી શકો ખરા? હરે કૃષ્ણ. યસ, કેટલા બધા લોકો છે? 1 2 3. ચાલો, બોલો. તેજમલ દેસાઈ પ્રભુ, બોલો. હરે કૃષ્ણ. 1 2 3 4 5. બોલો પૂનમ માતાજી, બોલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ, બોલો બોલો. ભગવાન શંકર વિષપાન કરે છે. હમ. સમુદ્રમાંથી જે રત્નો નીકળે, હમણાં છેલ્લું વિષ નીકળ્યું હળાહળ, એનું પાન કરે છે શિવ. થેન્ક યુ પ્રભુ, સરસ, થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. તો સમુદ્ર મંથન જયારે કરે છે ત્યારે સૌથી પહેલું વિષ આવે છે એમાંથી, રાઈટ? હળાહળ ઝેર. અને એ પાન કરવાની શક્તિ ધરાવે છે. કોણ ધરાવે છે? શિવજી પોતે. કર્મ જ બધું સમજીને કરે છે કે આ મારું કર્મ છે, રાઈટ? અને વિષને પાન કરે છે એટલે કેવું, ગળામાં જ રાખે છે, એટલે નીલકંઠ કહેવાય. તો આવી રીતે આપણા પણ કર્મોમાં ઘણા બધા કડવાશ આવતી હોય, ઘણું બધું ઝેર જેવું કામ લાગતું હોય, રાઈટ? પણ આપણે કરવું જોઈએ. કેમ? તો કે કર્મ છે, કર્મયોગ બની જાય છે. જ્યારે પણ આપણને અઘરું લાગે છતાં પણ કરીએ તો એ કર્મયોગ બની જાય છે. થેન્ક યુ. જેમને પણ હાથ રેસ કર્યા હતા, લલિત કુમાર પ્રભુ, માતાજી હતા, બધાનો ખૂબ ખૂબ આભાર. એટલે એટલીસ્ટ મને ખ્યાલ એટલો આવે કે આટલા બધા લોકોને ખબર છે. યસ, વૈશાલી માતાજી, શોભા માતાજી, હવે થયું. ઓકે, ચાલો શરૂઆત કરીએ. કર્મયોગ, કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ. હવે અર્જુન જે છે પોતાની મૂંઝવણ કહે છે. અર્જુનને કેમ મૂંઝવણ થઈ, અથવા તો આપણા માટે કેમ આ જે ઘટના બનાવવામાં આવી કે ભગવાને બીજા અધ્યાયના 11 થી 30 શ્લોકોમાં સમજાવ્યું કે આપણે શરીર નથી, આત્મા છીએ. જો આપણે શરીર નથી, આત્મા છીએ, અર્જુન કે, તો પછી આત્માને તો લડાઈની જરૂર જ શું છે, રાઈટ? આપણે આત્મા છીએ તો સરસ, ચાલો આપણે જંગલમાં જઈને ભગવાનનું નામ લઈએ અને શાંતિથી જીવીએ. આ લડાઈ કરીને આટલા બધાને જેને કહેવાય વધ કરવાની શું જરૂર છે? પછી 31 થી 37 ભગવાને કીધું કે ના, કે ભાઈ ફરજ બજાવવી બહુ જરૂરી છે. પાછા 42 થી 45 એમને કીધું કે આ બધી જે સકામ કર્મ હોય છે, સકામ કર્મના લીધે આત્મા બંધાય છે. એટલે પાછું એને ગૂંચવણ થઈ. પહેલા 31 થી 37 કીધું કે ફરજ પ્રમાણે કરો. પાછા 42 થી 45 કીધું સકામ કર્મ બાંધે છે. 46 થી 53 પાછું એમ કીધું કે ના, નિષ્કામ કર્મ, ભક્તિમય સેવા કરીએ ને તો આપણે આ વિસંગતતાથી બચી જઈએ. પાછા અધ્યાય 3માં 17-18 શ્લોકમાં સમજાવ્યું કે જ્ઞાનમાં જો માણસ ખરેખર જ્ઞાની હોય ને તો એને કોઈ ફરજ બજાવવાની જરૂર નથી. then he can be free, you know. પાછા ચોથા અધ્યાયના 33માં શ્લોકમાં કર્યું કે બધા જ યજ્ઞનો અંત જે છે એ શેમાં થાય છે? શ્રી કૃષ્ણજીમાં એનો અંત થાય છે, રાઈટ? તો જ્ઞાનમાં થાય છે. તો એને ખબર, એને લાગ્યું કે પ્રભુ આ બધું તમે આમ 180 ડિગ્રી ઓપોઝિટ, 180 ડિગ્રીના વિરુદ્ધમાં કહો છો, જે કંઈ પણ કરો છો. તો એકવાર કહો કે ત્યાગ કરવાનો કે લડવાનો, ચોખ્ખું કહી દો. એટલે અર્જુન કહે છે કે હે કૃષ્ણ, તમે મને પહેલા ત્યાગ કરવા કીધું, પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનું કીધું. કૃપા કરીને મને નિશ્ચિત રૂપે કહો કે આ બેનમાંથી કલ્યાણકારી શું છે? યત શ્રેય, ફરીથી શ્રેય પૂછે છે. યત શ્રેય, આપણે આ શ્રેય યાદ રાખવાનું છે. જ્યારે પણ આપણે માળા કરવા બેસીએ તો એમ થાય કે આનાથી ઉપર બહુ બધા કામ છે. અરે વોટ્સએપ આખું મેસેજથી ભરાઈ ગયું છે, રાઈટ? અને ઘણા બધા જે કહેવાય કે મોટા મોટા કામ, ઘરના કામ, બહારના કામ, બધા યાદ આવવા મળે. એકચ્યુઅલી તો આ એવું છે ને, માળા કરો ને તો જેવું ચાલુ કરો એવું જ તમને તમારા જે રોજિંદા કામ હોય ને એનું ઇમ્પોર્ટન્સ આવવા મળે કે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અથવા તો કંઈક બહુ જ અઘરો પ્રોબ્લેમ હોય, કંઈક ઇસ્યુ હોય, તેનું સોલ્યુશન તરત જ આપણને જાણવા મળે. અરે આનું આમ કરીશ, આને હું આમ કહીશ ને તો થઈ જશે, રાઈટ?
અને પછી તરત પેલો ઉત્સાહ પણ આવે, ચલો ચલો હમણાં જ પતાવી દો, રાઈટ? સો આપણને જયારે પણ આવું થાય તો વિચારવું જોઈએ કે અર્જુને વારે વારે ભગવાનને શું પૂછે છે, તમે મારું શ્રેય શું છે એ કહો. શ્રેય, બરાબર, લોંગ ટર્મ બેનિફિટ અથવા તો એટર્નલ બેનિફિટ, એ શાશ્વત લાભ શેમાં છે એ મને કહો, બરાબર? તો આપણને પણ જયારે માળા કરવા બેસીને જયારે આમ તેમ થાય, એમ થાય કે નહીં આ કરવાનું પેલું કરવાનું, તો વિચારવાનું યત શ્રેય, મારું શ્રેય માળામાં છે, સૌથી મોટું, સૌથી સારું અને શાશ્વત જે શ્રેય છે માળામાં છે. અથવા તો તમે ભગવદ્ ગીતા વાંચતા હો, અમે લેવલ 2 માં છે ને એક સ્કોર કાર્ડ ભરાઈએ દર શુક્રવારે. સ્કોર કાર્ડ એટલે સાધના ચાર્ટ, આમાંથી ઘણા બધા છે અને બહુ સરસ સાધના ચાર્ટ ભરીને આપે અને એમાં લખવાનું હોય કે તમે આ તારીખે એટલે સોમવારે કેટલી માળા કરી અને કેટલું બુક વાંચી, રાઈટ? બીજા બી 1-2 પોઈન્ટ છે એમાં, તો પણ એ ભરવાનું હોય. એટલે એ ભરવાનું હોય અને ભરીને આપતા હોય ત્યારે હંમેશા એમ થાય કે ઓહો કે આ કામ કરતા આ કામ કરું કે આ કામ કરું, રાઈટ? એટલે બુક વાંચવાનું કે માળા કરવાનું કે એવું બધું કામ હોય ત્યારે એમ થાય કે મારું શ્રેય છે કે નહીં. ઇવન મંગલા આરતીમાં ઉઠવાનું મને જણાવતા બહુ આનંદ થાય છે કે ઘણા બધા લોકો મંગલા આરતીમાં આવે છે રેગ્યુલરલી. સો બહુ સરસ. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ત્યારે પણ એમ થાય ઊંઘ સારી કે ઊંઘ પૂરી કરી લઉં કે મારું શ્રેય મંગલા આરતીમાં છે, રાઈટ? તો એવી રીતે આપણે પણ હંમેશા અર્જુન જેવા બનવાનું. અર્જુન હંમેશા પૂછે છે મારું કલ્યાણ શેમાં છે, મારું કલ્યાણ છે એ મને કહો. આપણે પણ આપણી જાતને અને કૃષ્ણજીને પૂછ્યા કરવાનું મારું કલ્યાણ શેમાં છે, મંગલા આરતી કરવામાં છે, મારું કલ્યાણ માળા કરવામાં છે, મારું કલ્યાણ ભગવદ્ ગીતા વાંચવામાં છે. તો લેટ મી ફિનિશ ધેટ ફર્સ્ટ, રાઈટ? એ મારું સૌથી ઇમ્પોર્ટન્ટ કામ છે, એ આપણે કરવું જોઈએ. એવી રીતે અર્જુન પૂછે છે. તો ભગવાન જે છે એટલે અર્જુન બીજી રીતે એમ પણ પૂછે છે કે મારે ઝાડ વાવવાનું કે નહીં વાવવાનું, કે પછી ઝાડ વાવવાનું પણ ફળની અપેક્ષા નહીં કરવાની, મારે કરવાનું શું તમે મને કહો. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ ધિ શ્રેયસ કરાવુભો તયોસ્તુ કર્મ સંન્યાસા કર્મ યોગો વિશિષ્યતે. ભગવાન બહુ જ ક્લિયરલી કહે છે કર્મ યોગો વિશિષ્યતે. કર્મનો સંન્યાસ, કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સારો છે, વિશેષ છે. નિઃશ્રેયસ કરાવુભો, બહુ જ જેને કહેવાય ને કે અદ્ભુત શબ્દો છે. એમને કીધું મુક્તિ માટે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, બંને સારા છે. પણ આ બંને પૈકી ભગવાને ડિસિઝન આપ્યું છે કે કર્મનો ત્યાગ કરવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવું એ શ્રેષ્ઠ છે. એકદમ ક્લિયર કટ. ભગવાન આમ કે આમ કહેતા જ નથી. ભગવાન કે જો તું આ 2 રસ્તાઓમાંથી પૂછતો હોય તો આ રસ્તો શ્રેષ્ઠ છે, ધીસ ઇઝ બેસ્ટ. બંને રસ્તે ગંતવ્ય તો સેમ જ છે, લક્ષ્ય સેમ જ છે. પણ તારે ખરેખર તું મારો ઓપિનિયન પૂછતો હોય તો હું તને કહું કે આ રસ્તે જા. આપણે ઘણી વાર આપણા કોઈ રસ્તો પૂછીએ આપણા મિત્રને, સગા સંબંધીને, તો હંમેશા કહે આપણને કે આ રસ્તે 5 કિલોમીટર ઓછા થશે પણ રોડ છે ને બહુ ખરાબ છે, તમે આ બાજુથી આવજો, વાંધો નહીં, પણ તમે જલ્દી પણ આવશો અને તમને તમારા જે જર્ની છે, તમારી સફર છે એ ઇઝી પણ રહેશે, રાઈટ? તો એવી રીતે અહીંયા આગળ ફોટો દેખાય છે, બહુ જ જબરજસ્ત ઘટના છે. આ ડાબી બાજુનો ફોટો છે, કોનો છે? હરે કૃષ્ણ. યસ, કોને પૂછવું? કોણ નવા બેચમાંથી કોઈ કહેશે? હરે કૃષ્ણ. 1 2 3 4 5. શીલા પ્રભુપાદ. થેન્ક યુ. સો શીલા પ્રભુપાદ જે છે એ અમેરિકા ગયા પહેલા 2 વર્ષ સુધી એમની પાસે જેને કહેવાય કે એમને કોઈ ઓળખતું નહોતું, બરાબર? અને ટોમ્કિન્સન પાર્ક્સમાં જઈ અને ત્યાં રોજ 3 થી 4 કલાક એ હરે કૃષ્ણના જપ કરતા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એમને કર્મયોગ હતો. શું કર્મયોગ હતો? મારા ગુરુએ મને આદેશ આપ્યો છે કે પશ્ચિમના દેશોમાં ગીતાના જ્ઞાનનો પ્રચાર કરવાનો. મારા ગુરુએ કીધું છે. 70 વર્ષે, આજે 70 વર્ષે માણસ જે છે એક ગામથી બીજા ગામ કે ઇવન વોકિંગમાં પણ જવું હોય ને તો પણ વિચાર કરીને જાય, રાઈટ? જ્યારે એ 70 વર્ષે આ દેશ છોડીને પારકા દેશમાં, અને એ બી એ વખતનો સમય તમે વિચારો, અને માલવાહક જહાજમાં, એવું નહીં કે કમ્ફર્ટેબલ જર્ની છે, બિઝનેસ ક્લાસમાં ટ્રાવેલ કર્યું છે, નો, માલવાહક જહાજમાં, ગુડ્સ
ગુડ્સ કેરેજ એમાં જાય છે અને રસ્તામાં 2 વાર હાર્ટ એટેક આવે છે. આપણે બધી વાત કરી હતી. ત્યાં આગળ જાય છે, ત્યાં કોઈ ઓળખતું નથી. રોજ જે એમ થાય કે અહીંયા આગળ કંઈ રિસ્પોન્સ નથી તો શું કરવું, પાછળ જતા રહેવું એમ. પણ એ રોજ ભજન કરતા અને પછી ધીમે ધીમે જેવા જેવા આ યુવાનો એમની સાથે જોડાતા ગયા એમ એમનું જે કહેવાય ને કે એ સેવા એટલી બધી જબરજસ્ત કરે. સવારે જયારે જવાનું હોય ટોમ્કિન્સન પાર્કમાં એ પહેલા એ સરસ ભગવાન માટે જેને કહેવાય કે ભોગ તૈયાર કરે. એટલે આટલા યુવાનો એમની સાથે આવે. એક ઘટનામાં આઈ થિંક બ્રહ્માનંદ સ્વામી એ લખે છે કે અમે લગભગ 20 થી 25 જણા એમ, અને બધા યુવાનો એટલે જેને કહેવાય કે બરાબર બેટિંગ કરવા વાળા, દબાઈને ખાવા વાળા, રાઈટ. પ્રભુપાદ એટલા બધા લોકો માટે જેને કહેવાય ને કે લુચી એટલે પૂરી, બંગાળીમાં લુચી કે રાઈટ, પૂરી અને મસ્ત મજાના ગુલાબજાંબુ, રસોગુલ્લા ઘણીવાર, અને કેટલી બધી જેને કહેવાય કરીશ, ઇન્ડિયન કરીશ કે ને લોકો જાત જાતની કરીને બધું જેને કહેવાય કે ફૂલ ફ્લેજ થાળી આટલા બધા લોકોની એ બનાવે. એકલા તમે જુઓ 70 વર્ષનો માણસ, પણ એના મનમાં છે કે ના, ગુરુએ આપેલો આદેશ કરવો છે, એ મારું કર્મ છે. જેવી રીતે કૃષ્ણજી અહીંયા આગળ કહે છે કે ત્યાગ અને કર્મ એમાંથી શું શ્રેષ્ઠ છે, તો કે કર્મ શ્રેષ્ઠ છે. એટલા બધા લોકોનું એ બનાવે, કીર્તન કરીને બધા આવે તો પ્રભુપાદ એમને બરાબર કેવું જમાડે. પ્રભુપાદ કે આઈ યુઝ ટુ ફીડ ધેમ ટીલ ધ નોઝ, નાક સુધી ભરાઈ જાય ને એટલું એમ, એટલું ખવડાવે. આજે પણ તમે ઇસ્કોનમાં ગમે ત્યાં જાઓ તો જે પ્રસાદ અપાતો હોય કેવી રીતે એમ એકદમ ધ ફૂલેસ્ટ, કારણ કે પ્રભુપાદે કીધું છે કે એ રીતે that way you can, કારણ કે પ્રસાદમાં બહુ શક્તિ છે. સો એમાં કહેવાય ને કે ઇટ્સ અ મેજિકલ ફોર્મ્યુલા. અને પ્રભુપાદ જે આ ભગવાનનો ધરાયેલો પ્રસાદ આપતા હતા, આ બધા જે છે યુવાનો, ફોરેનરો, કોઈ પણ વાતે જેને કહેવાય છૂટેલા નહોતા. જેને કહેવાય કે નશો કરવો, વ્યભિચાર કરવો, જુગાર રમવો, માંસાહાર કરવું, બધી જ વાતે પૂરા હતા, રાઈટ. અને પ્રભુપાદ એમને શરૂઆતમાં કશું કહેતા પણ નહીં, જસ્ટ દે જોઈન ધ કીર્તન, રાઈટ. પ્રભુપાદ 3-4 કલાક કીર્તન કરે. આપણે ક્યારેક ટાઈમ હશે તો એ કીર્તન પણ જોઈશું. દે યુઝ ટુ જસ્ટ જોઈન એન્ડ ડાન્સ. કીર્તનમાં એ નૃત્ય કરતા હતા, કારણ કે ડિવાઇન છે ને, આ શબ્દો ડિવાઇન છે, બધું ટ્રાન્સેન્ડેન્ટલ, દિવ્ય છે આ શબ્દો આપણા. તો એ લોકો એમાં જોડાતા હતા. અને પછી સાંજે જયારે જમીને એકવાર જતા હતા તો એક જે એમના વ્યક્તિ જે છે એ રોકાઈ જાય છે અને પછી એ જોવે છે તો આ બધા જ માણસોને 20 માણસની પ્લેટ પણ પ્રભુપાદ પોતે સાફ કરતા હતા. યુ સી, કર્મયોગ કોને કહેવાય? જેની સાથે કોઈ લોહીનો સંબંધ નથી, જેની સાથે કંઈ લેવા દેવા નથી, કે એની પાસેથી લેવાની કોઈ આશા પણ નથી, રાઈટ. કઈ લેવાની આશા, જીવથી આપવાની આશા છે. એ આશા એ કર્મ કરતા હતા. અને પછી ધીમે ધીમે તો એટલા બધા લોકો જોડાયા એમાં કે 10,000 લોકોને લઈને તો ઇન્ડિયામાં આવ્યા હતા. અને મતલબ ફોરેનર્સ, અને આખા વર્લ્ડમાં એમને બધાને મોકલ્યા. ઇવન ખરાબમાં ખરાબ કન્ટ્રીઝ હોય જ્યાં આગળ રહેવાની પણ તકલીફ હોય, સાઉથ આફ્રિકા કેવા કે ઇવન દેર આર વેરી ટફ કન્ટ્રીઝ એટ ધેટ ટાઈમ. USSR એટલે રશિયા, ત્યાં આગળ તો કેટલાયને મતલબ જીવવાની સ્ટ્રગલ હતી. 1-2 જણાને તો ઇવન મર્ડર થઈ ગયા આફ્ટર ધેટ. પણ એટલું બધું જબરદસ્ત આજે પાકિસ્તાનમાં પણ છે, રાઈટ. સો પ્રભુપાદ જે છે બધાને મોકલ્યા. અને કેમ એમના માટે જીવન આપવા તૈયાર થઈ ગયા હતા? કારણ કે એ પ્રેમ હતો એવો, આ ડિવાઇન પ્રેમ છે. જે કોઈ પણ હરે કૃષ્ણ જે છે મહામંત્ર કરતા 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 જે જોડાણ બને છે ને, શાશ્વત જોડાણ હોય છે. શાશ્વત એટલે કેવું? રામનિષ્ઠ પ્રભુ ઘણી વાર કે અહીંયા આગળ આપણે જે ભગવદ્ ગીતાની ચર્ચા કરી રહ્યા છીએ, સેમ સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં પણ આપણે ચર્ચા કરીશું કે આધ્યાત્મિક જગતમાં. એટલે દેટ ઇઝ ધેટ બોન્ડ, યુ નો. અને આટલા બધા લોકોને કરી અને ધીમે ધીમે આ બધા જે છે એ સાચા માર્ગે આવે. સો કર્મ કરવું બહુ જરૂરી છે. એમને પણ એમના જીવનમાં પ્રભુપાદે ખૂબ જ એને કહેવાય નિષ્ઠાથી કર્મ કર્યું છે. કોઈ પણ છોડવાનો સવાલ નથી, એ છોડીને નથી આવતા કે ત્યાં કોઈ ઓળખતું નતું, છતાંય ગુરુનો આદેશ હતો, he stayed there and he did it, right. એવી રીતે આપણે આપણું કર્મ કરવાનું છે. એક સરસ ઘટના છે. ઘટના એવી છે કે કર્મ કેવા કરવા? આપણે જાત જાતના કર્મ કરતા હોઈએ, રાઈટ. હું કર્મ કરું છું દિવસના 8, 10, 12 કલાક હું કર્મ કરું. એવું કર્મ કરું કે મને ખૂબ જ ધન મળે, અને ખૂબ ધન મળે તો એ ધનથી હું મારી ઇન્દ્રિય તૃપ્તિના સાધનો ભેગા કરું, રાઈટ. અને આનંદ કરું, મોજ મજા કરું. મને એમ કે આમાં જ જીવન છે, રાઈટ. અને બીજું એક સ્ટેપ આગળ જાય તો કે આ જે ધન છે મારી પાસે, એને હું એવી જગ્યાએ વાપરું કે જેથી મને એટલું પુણ્ય મળે કે જે પુણ્યથી મને જન્મ સુધી આવું જ જેને કહેવાય વ્યવસ્થા મળતી જાય, અને હું વધારે ને વધારે ઇન્દ્રિય તૃપ્તિ ભોગવતો જાઉં. ઘણા બધા લોકો અત્યારે તો શું છે, પીપલ આર વેરી શોર્ટ સાઇટેડ, યુ નો. એટલું બધું દૂરંદેશી વાળું જ્ઞાન નથી હોતું કે ભગવદ્ ગીતા જાણવાનો સમય મળે, ખોલવાનો સમય મળે. મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, રાઈટ.
તમે યુ નેમ ઇટ એન્ડ ધ નેમ ઇઝ ધેર. બધા જ જે બિઝનેસમેન કે તમે કહો, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ કહો કે સક્સેસફુલ પીપલ ઓફ ધ વર્લ્ડ, રાઈટ, સ્ટાર્ટ ફ્રોમ બિલ ગેટ્સ ટુ XYZ, બધા એ બધા જે છે એ અમુક ઉંમર પર આવે એટલે એમને એમ થાય કે ઓ માય ગોડ, મરવું તો પડશે, અને આ જીવનમાં જે મળ્યું છે કોઈ ખાતરી નથી આગળના જીવનમાં મળશે કે નહીં, તો શું કરવું જોઈએ? એટલીસ્ટ જે છે એનું દાન કરવા મળીએ, રાઈટ. મોટા મોટા NGOs બનાવે અને પછી કે ગરીબ લોકો માટે ફૂડ અથવા તો હોસ્પિટલ્સ બનાવવાની અથવા તો જેને કહેવાય કે પાણીની પરબો બંધાવવાની, જાત જાતના કામ જે છે કરવા મળે, કે જેથી કરીને એટલીસ્ટ બે એમાં પર્પસ હોય. એક પર્પસ તો ઇમિડિયેટલી સોલ્વ થઈ જાય, એ શું, મારી નામ ના થાય, લોકો જાણે કે આ માણસ ભલો છે. બેક ઓફ ધ માઇન્ડ, યુ નો, ઓલવેઝ મનુષ્ય છે ને એટલે થોડુંક તો એ રહે છે. અને બીજું કે જે કંઈક પણ કામ કર્યું છે, સારું કર્યું છે, ભાતું બાંધીને કંઈક તો લઈ જવું છું, રાઈટ. તે રીતે કર્મ થાય. તેવી રીતે આ એક ઘટના છે. કૃષ્ણજી જ્યારે દ્વારિકામાં વિરાજમાન હતા ત્યારે ની વાત છે કે કૃષ્ણજીના બાળકો અને બધા ગોપ બાળકો, જે બીજા બાળકો છે, એ બધા રમતા રમતા વનમાં જાય છે. અને વનમાં જાય છે ત્યાં આગળ સવારથી લઈને સાંજ સુધી રમે છે, રાઈટ, એટલે બપોર સુધી. ઇનફેક્ટ તો બપોર સુધી રમે છે અને તરસ્યા થાય છે. અને ત્યારે એનો સમય એવો કે આપણી જેમ અત્યારે વોટર બેગ લઈને જવાની તો વાત નહીં, રાઈટ. સો બાજુમાં કંઈક સરસ નદી વહેતી હોય અથવા તો કોઈએ વાવ બંધાવી હોય અથવા તો કૂવા હોય તો ત્યાં આગળથી પાણી પી લેવાનું. એવી રીતે તરસ્યા થયા એટલે પાણી શોધતા હતા. ત્યાં દૂરથી કૂવો દેખાણો, ખૂબ ખુશ થયા. ત્યાં આગળ બાજુમાં ગયા અને કે ચાલો કૂવામાંથી પાણી લઈએ. જેવું અંદર જોયું તો ખબર પડી કે કૂવામાં તો પાણી નથી પણ મોટી વિશાળ ગરોળી છે, વિશાળ ગરોળી. એટલે બાળકોને પાણી તો પેલા તરસ તો બાજુમાં રહી ગઈ, કારણ કે બાળકો કોના હતા, રાઈટ, દ્વારિકાના બાળકો હતા. એટલે તરસ તો બાજુમાં રહી ગઈ અને તરત દયા આવી કે આ ગરોળી બિચારી અંદર કણસે છે, કદાચ કેટલાય યુગોથી અંદર પડી હોય એવું લાગે છે, આને બહાર કાઢવી જોઈએ. એટલે એ લોકો પ્રયત્ન કરે છે કે આજુબાજુમાંથી પેલી વેલ ને એવું બધું આવે ને તે બાંધીને ગાળીઓ બનાવવાનો પ્રયત્ન કરે છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, સાંભળી રહ્યા છો ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જાગે છે બધા જ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બાબુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. સો પાછા આવી જઈએ તો ગાડીઓ બનાવ્યો સરસ વેલનો, અને ઘણા લોકોએ તો પોતાના જે પેલા આછોડા બાંધ્યા હોય ને એ પણ બાંધીને કાઢ્યો અને નીચે નાખ્યો ને બહુ પ્રયત્ન કર્યો, પણ ગરોળી બહાર આવે નહીં. ગરોળી બહાર આવે નહીં. બાળકો જાય છે પાછા સીધા દ્વારિકામાં કૃષ્ણજીને બોલાવવા. એટલે આમાંથી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ જાણવાનો કે ભગવાનના જે નજીક હોય છે ને એ લોકો ખૂબ દયાળુ હોય છે. ભગવાનના ભક્તો જે હોય છે. હરે કૃષ્ણ. ઓકે, પ્લીઝ મ્યુટ કરી દેજો, મને પણ અવાજ આવતો હોય ને મ્યુટ કરી દો પ્લીઝ. તો એ ખૂબ દયાળુ હોય છે. એટલે ભગવાનની જે દયા છે ને ભક્તો દ્વારા વધારે આવે. એટલે આ બાળકો જે છે ભગવાનની સાથે જે આવેલા બાય ધ વે એ બધા જ ભગવાનના ભક્તો હતા, રાઈટ. બધાને ખ્યાલ હશે કે ભગવાન જયારે આવવાના હતા ત્યારે બ્રહ્માજીએ અનાઉન્સ કર્યું કે ભાઈ ચલો જલ્દી જલ્દી યદુકુળમાં તમે જન્મી જાઓ. ઘણા લોકો તો એટલા બધા ઘણા દેવી દેવતાઓ બાકી હતા કે ભાઈ યદુકુળમાં બી બધું બુકિંગ થઈ ગયું છે, કોણ ઝાડ બનશે એનું બુકિંગ થઈ ગયું છે, કોણ પ્રાણીઓ બનશે એનું બુકિંગ થઈ ગયું છે. તો કે અમે શું બનીએ? ભાઈ ભગવાન કે છેલ્લે તમે રેતી બની જાઓ, રેતીના કણ બની જાઓ. એટલે તમે જે કોઈ પણ વૃંદાવન યાત્રામાં ગયા હશે ત્યાં રમણ રેતી કરીને જગ્યા આવે, ત્યાં લિટરલી બધા આળોટે, ભગવાનનું નામ લેતા લેતા આળોટે. કેમ? તો એ રેતીના કણે કણમાં ભગવાનના ભક્તો છે, દેવી દેવતાઓ જે છે એમાં છે. એટલે આ જે બાળકો હતા એ તો સ્વાભાવિક રીતે ભગવાનના ભક્તો હોય તો જ ભગવાનના બાળકો બની શકે. એટલે એ કૃષ્ણજીના લઈ આવે છે કે તમે ચાલો, કે અંદર ગરોળી ફસાઈ છે, નીકળતી નથી, એમ કરીને. ભગવાનને 16,108 રાણી હતી, રાઈટ. દરેક રાણીને 10 પુત્રો હતા, દરેક પુત્રને 10 પુત્રો હતા. એટલે ભગવાનનો પોતાનો જ પરિવાર તમે વિચારો. 16,108 તો એમને મહેલ બનાવ્યા હતા. એની એ ગ્લોરિફિકેશન સમ અધર ડે વી વિલ ટેક. તો બાળકો લઈ આવે છે કૃષ્ણજીને. કૃષ્ણજી જે છે અંદર હાથ નાખે છે. કૃષ્ણજીનો હાથ તો કેવો અસંખ્ય લાંબો થઈ શકે. અને જેવો ગરોળીને અડે છે ને, ગરોળીમાંથી જે છે એ જેને કહેવાય દૈદીપ્યમાન પુરુષ પ્રગટે છે અને 2 હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરે છે. અને બધા જ જે છે દ્વારિકાજનોને જે બાળકો હોય છે એકદમ અચંબિત થઈ જાય છે.
અને ભગવાનને તો બધું ખબર હોય છતાં બીજા બધાના જ્ઞાન માટે ભગવાન પૂછે છે કે હે પુરુષ તમે કોણ છો અને અહીંયા ગરોળી બનીને કેવી રીતે આવ્યા? અને ત્યારે જે વ્યક્તિ જે છે એ કહે છે કે પ્રભુ તમે તો અંતર્યામી છો, બધી ખબર છે, છતાંય તમે પૂછ્યો છે એટલે મારી ફરજ છે જવાબ આપવી કે હું પૂર્વ જન્મમાં નૃગ નામે રાજા હતો. રાજા એટલે એમ્પેરર હતા, સમ્રાટ, અને આખી પૃથ્વીના સમ્રાટ હતા. ખૂબ જ ધન, ખૂબ જ સામર્થ્ય, ખૂબ જ ઐશ્વર્ય, જેને કહેવાય ને કે ઇન્દ્રિય તૃપ્તિના અલભ્ય અને અગણિત સાધનો અવાયેલા, અગણિત સાધનો. એટલે જ્યાં આગળ આમ દૂધ, જ્યાં આગળ પાણી માંગે ત્યાં દૂધ મળી જાય, એટલું બધું એમ સામર્થ્ય એમનું. અને એમને લાગ્યું કે આ જીવનમાં તો કેટલું બધું ભોગવવા મળે છે, ખૂબ આનંદ છે અહીંયા, તો મારે એવું કરવું જોઈએ કે મને આગલા જન્મમાં, એના આગલા જન્મમાં, એના આગલા જન્મમાં પણ આટલું જ બધું મને મળતું રહે. એટલે મોટા ભાગના આપણા બધાની આકાંક્ષા આવી જ હોય છે, રાઈટ, કે હું એવું કંઈક કર્મ કરું કે ફરીથી મને આવું બધું ભોગવવા મળે અને આના કરતા વધારે ભોગવવા મળે, રાઈટ. તો એ રીતે બધા કર્મો તેમને કર્યું. એમને શું કર્યું? એ સમયે, વૈદિક સમયમાં શું હતું કે ગાયો દાનમાં આપવી એ સૌથી મોટું દાન ગણાતું. તો રોજ જે બ્રાહ્મણોને બોલાવીને એ જેને કહેવાય ને કે હજારો ગાયો દાનમાં આપતા, હજારો ગાયો. અને ગાય કેવી દાનમાં આપે એને એ પોતે કહે છે, કૃષ્ણજીને દ્વારિકાજનોને સંભળાવે છે કે હું દરેક ગાયના જે શિંગડા હોય એને સોનાથી મળી લેતો, એની જે ખરી હોય પગની ખરી એને ચાંદીથી મળી લેતો, એને હું સુંદર જેને કહેવાય કે રેશમી વસ્ત્રોથી શણગારતો, એમને જેને કહેવાય મોતીઓના હાર પહેરાવતો. એવી હજારો ગાયો હું દાન કરતો રોજે. અને દાન કે મેં કેટલી ગાયો કરી હશે? કદાચ કે વરસાદમાં જેટલા પાણીના બૂંદ હોય અથવા તો જમીન પર રેતીના જેટલા કણ હોય એટલી ગાયો મેં દાન કરી હશે, એવું રાજા કહે છે. પણ કે આ બધું કરતા કરતા મને એક દિવસ જેને કહેવાય કે એક દિવસ એવું થયું કે મેં એક બ્રાહ્મણને ગાયો દાનમાં આપી અને પછી એ ગાયો જ્યારે બ્રાહ્મણ તો લઈ ગયો એની પાસે, અને પછી રાત્રે એક ગાય એ દાનમાં આપી હતી, એમાંથી એક ગાય રસ્તો શોધતી શોધતી પાછી રાજાના તબેલામાં આવીને જોડાઈ ગઈ. રાજાની ગૌશાળામાં, તબેલો ન કહેવાય, ગૌશાળા, ગૌશાળામાં આવીને એ જે છે ગાય ત્યાં આગળ જોડાઈ જાય છે. અને બીજે દિવસે બીજો બ્રાહ્મણ આવે છે અને રાજા જે છે એ બીજા બ્રાહ્મણને ગાયો દાનમાં આપે છે, અને એમાં જે પેલી પાછી આવેલી ગાય હોય છે એ પણ એમાં જતી રહે છે. અને આવું થાય છે. પેલો પહેલો બ્રાહ્મણ છે જેને દાનમાં આપી હતી એ એની ગાય શોધવા નીકળે છે. અને અત્યારે તો આપણે સીસીટીવી કેમેરા લગાવી ગયા, પણ એ વખતે પણ ઘણા બધા લોકો એવા હોય, દાખલા તરીકે ચોકીદારો હોય કેવા, જે રાત્રે જાગતા હોય, રાઈટ, અને એમને જોયેલું નજરે કે ગાય આ બાજુથી આગળ ગઈ, એક જણે કીધું કે આ બાજુ ગઈ, બીજાએ કીધું કે આ બાજુ ગઈ, એમ શોધતા શોધતા ખબર પડી કે ગાય તો ગઈ હતી રાજાની ગૌશાળામાં. એટલે રાજાને કહે છે, અને એ વખતે એક્સેસ હતો કે બ્રાહ્મણ હોય ડાયરેક્ટલી, બ્રાહ્મણ કેવો હોય કે એને જોયું જરૂર પૂરતું જ રાખે અને એનું સમગ્ર જીવન હોય વેદાભ્યાસ અને ભગવાનની ભક્તિમાં સમર્પિત હોય. એટલે બ્રાહ્મણ બાય બર્થ નહીં, આપણે ગઈકાલે જોયું હતું. ગુણ કર્મ વિભાગસ્થ ભગવાન કહે છે, જન્મ કર્મ વિભાગસ્થ નથી કહેતો. તો એ બ્રાહ્મણને સીધો એક્સેસ, હી કેન એક્સેસ ડાયરેક્ટલી ટુ ધ કિંગ. જ્યારે કૃષ્ણજીને મળવા સુદામાજી જાય છે એને કોઈ દ્વારપાળ ક્યાંય રોકતા નથી, નો બડી કેન સ્ટોપ, કારણ કે દે હેવ ધેટ તપોબળ, એટલે એને એસ્ટાબ્લિશ કે ભાઈ આવી વ્યક્તિઓ આવે જ નહીં પહેલા તો, એને કંઈ જોઈતું જ ના હોય, આવે જ શું કરવું. અને આવે તો એને જ્યાં નારદજી આવ્યા તો ભગવાને એમનું ચરણ પખાડીને સ્વાગત કર્યું છે. સો એનીવે, કમિંગ બેક ટુ ધીસ પોઈન્ટ, રાજાને પાસે જાય છે, રાજાને કહે છે મારી ગાય લાવો. રાજા કહે છે કે ઓહો શું થયું? એને તપાસ કરાવી તો સાચું થયું કે આની ગાય આવી હતી આપણી પાસે, ને એ ગાય આપણે બીજા બ્રાહ્મણને આપી દીધી. રાજા કહે હવે તકલીફ, ફસાયા. રાજા he was intelligent, right? Anyway, any king will be having so many decision power. He understood at once કે હવે હું પ્રોબ્લેમમાં આવી ગયો. એને કીધું કે હે વિપ્ર, બહુ ભૂલ થઈ ગઈ મારી, પણ હવે મારી ભૂલનો એક ઉપાય તરીકે હું તમને બીજી 1000 ગાયો આપું, તમે આ ગાયને જરા છોડી દેશો? પેલો વિપ્ર જે છે એ ત્યાં જે કે ન કહેવાની સંભળાવે છે રાજાને કે તમે મને શું, તમે લાલચી લોભી જાણો છે? હું અહીંયા આગળ મારી પાસે જેટલા બાળકો ગુરુકુલમાં હોય એને પીવડાવવા માટે જેટલું દૂધ જોઈતું હોય એટલા માટે જેટલી ગાય જોઈએ એટલી જ લઉં, એક પણ વધારે ના લઉં, નહીં તો પછી હું વિપ્ર ક્યાંથી? કે આપણે પેલું યાદ કર્યું હતું, રાઈટ? કયો હતો આપણો જે કહેવાય કે ગઈકાલનો નાયક, કથાનો નાયક, કે જેનું નારદજી કીધું હોય છે કે જરૂર હોય એટલું જ રાખવાનું, એની પાસે ઘણું બધું આવતું હતું, રાઈટ? કોણ? શિકારી. મૃગારી, યસ. તો મૃગારીને કીધું કે પ્રભુ, નારદજીને કે મારા ખાવાનું શું થશે, મારા કુટુંબ? નારદજી કે ભાઈ હું તને પૂરતું પહોંચાડીશ, પણ પ્રોમિસ આપ, જેટલું જોઈએ એટલું જ રાખવાનું. એવી રીતે તો પેલો બ્રાહ્મણ કે મારે એક ગાય વધારે ના જોઈએ.
તો પછી પેલા બીજા બ્રાહ્મણ પાસે રાજા જાય છે, પોતે જાય છે કે તમારી પેલી ગાય મેં તમને આજ સવારે આપીને પાછી આપી દો ને, મેં બીજા બ્રાહ્મણને આપી દે. બીજો બ્રાહ્મણ પણ ન કહેવાના વચનો સંભળાવે છે અને ઇન્સિડન્ટલી બંને પાછા ભેગા થઈ જાય છે, યોગાનું યોગ, અને બંને જણા વચ્ચે જેને કહેવાય ઉગ્ર વાક યુદ્ધ ચાલુ થઈ જાય છે અને બંને જણા ભેગા થઈને રાજાને કર્ષ કરે છે. એટલે કે એને કહે છે કે રાજા, તે આવું ખરાબ કામ કર્યું તો એ તારા માટે બિલકુલ યોગ્ય નથી, એનો તને ચોક્કસ બદલો મળશે. એટલે જેને કહેવાય કે એક ટાઈપનો શ્રાપ આપે છે. રાજા ખૂબ દુઃખી થાય છે, એટલો બધો દુઃખી થાય છે, થોડા જ સમયમાં રાજાનું મૃત્યુ થાય છે. રાજા જાય છે યમલોકમાં યમરાજ જે છે એમનું સ્વાગત કરે છે, કારણ કે he was very pious soul, બહુ પવિત્ર આત્મા હતા. એટલે એમને યમરાજ કહે છે કે આવો, અને કે તમારા માટે તો બીજું શું હોય, તમે તો ખૂબ પુણ્ય કર્યા છે, તમારા માટે સ્વર્ગલોકમાં ભોગવવા માટે અગણિત વ્યવસ્થાઓ છે. પણ રાજા કહે છે ઓકે, તમે પણની આગળ બોલશો નહીં, મને ખબર છે કે કંઈક પ્રોબ્લેમ છે. શું પ્રોબ્લેમ છે મને ખબર છે. એટલે કે તમે આ જે કર્મ કર્યું એનું તમને પાપ છે. જો આટલા બધા પુણ્ય કરવા કરતા પણ પાપ થઈ જાય છે, એટલે આપણા હાથમાં જ નથી. આમાં રાજાનો કોઈ ઉદ્દેશ ખરાબ હતો, વ્યક્તિ ખરાબ હતી? ના, એમ તો કરવું તો બધું આપવું જ હતું, રાઈટ? પણ કર્મ કાંડ જે છે ને, કે જેને આપણને એવું લાગે કે આનાથી આમ મેળવી લઉં, આમ કરીને આમ લઈ લઉં, એમાં હંમેશા ક્યાંક ને ક્યાંક એવું પાછળ જોડાયેલું આવે કે જે આપણને કરતામાં લઈ જાય. એટલે કે મારે શું કરવું પડશે કે તમારે ગરોળી બનીને યુગો સુધી તમારે કૂવામાં રહેવું પડશે, કાં તો તમે ઇમિડિયેટલી પહેલા તમે તમારા પુણ્ય કર્મના ફળ ભોગવી લો સ્વર્ગમાં, અને પછી તમે જજો. પણ રાજા ઇન્ટેલિજન્ટ, કોઈ પણ હોશિયાર વિદ્યાર્થી હોય, ઘરમાં કંઈક કામ આપ્યું હોય કે આટલું તારે લખવાનું છે ભાઈ, અને કાં તો તું રમીને આવીને લખ, કાં તો લખીને જા, તો પેલો હંમેશા જેને કહેવાય સિન્સિયર ડિસિપ્લિન છોકરો હોય શું કે લખીને જવું એટલે ટેન્શન નહીં, પછી રમવાનું જ્યાં સુધી રમવું હોય ત્યાં રમો ને આવીને આપણે કોઈ ચિંતા નહીં કે લખાયું નથી લખાયું. એટલે રાજા કે ના, મારે પહેલા મારે ખરાબ કર્મો ભોગવવા છે. તો એ ગરોળી બનીને કે હું અહીંયા આગળ યુગોથી રહ્યો છું. તો કે તમે બહાર કેવી રીતે આવ્યા? કે એટલે તમને આ સંજોગ કેવી રીતે પ્રાપ્ત થયો ગરોળીમાંથી બહાર આવવાનું? રાજા કે આટલું બધું દાન કર્યું ને, એક સારું કામ પણ થઈ ગયું હતું. એક ભક્ત ભગવાનનો આવેલો અને એને કીધું કે તમે આટલા બધા બ્રાહ્મણોને આટલી બધી ગાયોને બધું આપો છો, મારે એ નથી જોઈતું. મારી પાસે રાધા કૃષ્ણની સરસ જેને કહેવાય વિગ્રહ છે, અને મને એના માટે મંદિર બનાવી આપો. અને બીજું મારી ઈચ્છા છે કે મારે ભાગવતમ ને શ્રીમદ ભગવદ્ ગીતા ને વહેંચવી છે, તો મને એની પ્રતો બનાવી આપો. તો રાજા જે છે એ એની બધી જ વ્યવસ્થા કરી દે છે. રાજા કે કાંઈ વાંધો નહીં, તારી આ જ ઈચ્છા તો આ કરી આપું. રાજાએ સરસ મંદિર બંધાવી આપ્યું અને એને હજારો પ્રતો, એ વખતે પ્રિન્ટિંગ મશીન હતા નહીં, ઇટ ઇઝ ટુ બી હેન્ડ રિટન. તો રાજાએ બધી વ્યવસ્થા કરી કે ભગવદ્ ગીતા ભાગવતમના જે છે ગ્રંથો બનાવી આપ્યા, અને એ બ્રાહ્મણે ઘણા લોકોને વહેંચ્યા અને એનું જ્ઞાન પણ વહેંચ્યું. તો એના કારણે બ્રાહ્મણે એને આશીર્વાદ આપે. જે ભક્તે રાજાને કીધું કે તમે મારું આ જેને કહેવાય હૃદયપૂર્વકનું કામ કર્યું છે, તમને એક દિવસ શ્રી કૃષ્ણના પ્રત્યક્ષ દર્શન થશે. અને ભક્તોનું પ્રોમિસ હોય છે ને, તો ભગવાન ચોક્કસ નિભાવે છે. પહેલું આપણે શું જોયું કે ભક્તો દ્વારા જે દયા થઈ, એ દયાના કારણે એ કૃષ્ણને પકડી લાવે. મોટા ભાગે આપણા કર્મ એવા હોય કે આપણને એવું લાગે કે મને તો કદાચ જન્મો તો છોડો, યુગો સુધી મને કદાચ કૃષ્ણના દર્શન ના થાય, હું એવી રીતે જીવું છું. પણ મને કોઈ ભક્તની કૃપા મળી જાય ને, કારણ કે ભક્ત શું હોય છે, એક તો એને પોતાનું જીવન જે છે સમર્પિત કર્યું હોય છે, બરાબર, અને બીજું ખૂબ દયાળુ હોય છે. એટલે કૃષ્ણ ચૈતન્ય પ્રભુ કેમ ભક્ત સ્વરૂપે આવે? કારણ કે ભક્ત સ્વરૂપે આવે તો કૃષ્ણ કરતા પણ વધારે દયા, કૃષ્ણ વખતે જે આવ્યા હતા એના કરતા પણ વધારે દયા ફેલાવી શકે. એમને ઇન્કાર્નેશન ઓફ મર્સી કહેવામાં આવે છે, દયાનો અવતાર. માયાપુર ધામમાં એવું કે વ્યક્તિ ઊંઘી પણ જાય ને રાત્રે, તો ભગવાન એવું સ્વીકારે કે દંડવત પ્રણામ કરે છે, લાઈક ધેટ. એટલે સો કમ્પોઝન, એટલા બધા દયાળુ. એટલે એને આશીર્વાદ આપ્યા હતા. એને મને કીધું હતું કે એક દિવસ તને દર્શન થશે, અને આજે તો મારે આવું ભાગ્ય, ખાલી મને મારા આ યોનિમાંથી બહાર કાઢ્યો અને તમારા દર્શન થયા સાક્ષાત, ને પ્રણામ કરીને જાય છે. એટલે આ કથામાંથી જે છે આપણે જે બોધ લેવાનો છે કે કર્મકાંડ એટલે કે આપણે મટીરિયલ પ્રોફિટ માટેના જે કંઈ પણ કામ કરીએ ને, એની સાથે કંઈક ને કંઈક એવું બનતું જાય કે જે આપણા હાથમાં ના હોય, અને અલ્ટિમેટલી આપણે એના કારણે ખરાબ ફળ ભોગવવું પડે, રાઈટ? આપણે દાખલા તરીકે મને એમ લાગે કે હું તો મારું જીવન એકદમ પરફેક્ટ છે, હું કાંઈ કોઈનું ખોટું કરતો નથી, કાંઈ હું કોઈને જેને કહેવાય કે નુકસાન થાય એવું નથી કરતું, મારા પ્રારબ્ધથી જે આવે લઉં છું. પણ હું અહીંયા આગળથી જતો, મારા જેને કહેવાય કે પગ તળે કેટલી કીડીઓ આવતી હોય શું ખબર, રાઈટ? મારું ખાવાનું જે હોય એમાં કેટલા
જીવાણુ મળી જાય શું ખબર. હું જે વ્હીકલ ઉપયોગ કરું છું એમાં પેટ્રોલ બનાવે છે, રાઈટ? પેટ્રોલ શેમાંથી બને? ક્રૂડમાંથી બને. હું તો બિઝનેસમાં છું એટલે ખબર છે. પેટાળમાંથી કાઢવામાં આવે, પેટાળમાંથી કાઢે કેટલા જીવોને તકલીફ પડે, રાઈટ? એ ક્રૂડને તમે પ્રોસેસ કરો, એના માટે પ્લાન્ટ્સ બનાવો. સો દેર ઇઝ સો મચ ઓફ વાયલન્સ ઇન્વોલ્વ, જે આપણને ખબર જ નથી હોતી. એટલી બધી એને કહેવાય કે ક્યાંય ને ક્યાંય ખોટું કંઈક હિંસા થતી હોય, કંઈક ખોટું થતું હોય, થતું જ હોય છે. એટલા માટે કર્મકાંડ વાળા જે કાર્યો જે છે કે આમ કરવાથી આમ થશે, આમ કરવાથી આમ થશે, એટલે હું એ જે આખો વિષય છે એના માટે હું કઈ નથી કહેતો કે આમ ન કરવું જોઈએ, પણ જો આપણે ભોગની ઈચ્છાથી, લેવાની ઈચ્છાથી જે કંઈ પણ કર્મ કરીએ છીએ એનાથી જરૂર ને જરૂર બંધન થાય છે. એ પહેલો બોધ છે. બીજો બોધ છે કે ભગવાનની દયા જે છે એના ભક્તો દ્વારા વધારે આવે છે. જેમ જેમ કોઈ પણ ભક્તના કૃપા પાત્ર બની શકીએ ને, તો ભગવાનની કૃપા મેગ્નિફાય થઈને, એટલે જેને કહેવાય ને કે પેલો મેગ્નિફિકેશન લેન્સ હોય, આપણે પેલું ઘણી વાર બાયનોક્યુલર લઈએ, દૂરની વસ્તુ મોટી દેખાય, વિશાળ થઈને આવે એને કહેવાય. એટલા માટે આ બે આના આઉટકમ છે. પણ કર્મયોગ છે એટલે કર્મયોગમાં આપણે એવા જ કર્મ હંમેશા કરતા હોઈએ છીએ કે જે મને ભવિષ્યમાં ફાયદો કરે, અત્યારે ફાયદો કરીએ. એટલા માટે આ કહેવામાં આવી છે આ કથા. ભગવાન કહે છે કે મારા માટે કર્મ કરો અને હું તમારા માટે ફળની જ સંભાળ રાખીશ. સચી માતાજીએ પ્રશ્ન પૂછ્યો હતો કે હું રોજિંદું કામ કરું એ કેવી રીતે ભગવાન માટે કરું, એ કેવી રીતે ભગવાન માટે થાય? તો રોજિંદા કામમાં આપણે વાત થઈએ કે જે કંઈ પણ કામ કરીએ અને કૃષ્ણ સાથે કનેક્ટ કરીએ તો ઓટોમેટિકલી, લાઈક હું ધન કમાતો હોઉં તો ધનમાં મને હોવું જોઈએ કે મને મારી જરૂર છે વધતા મારા ભવિષ્યની જેટલી જરૂર છે એટલે હું રાખું છું. બાકીનું ધન છે એ હું કૃષ્ણ ભાવના રૂપ માટે આપું છું. આગળ 18મા અધ્યાયમાં બહુ સરસ તમે બધા ભગવદ્ ગીતા યથારૂપ છે ને જરૂર ડિટેલમાં વાંચજો. પ્રભુપાદ છે ને બહુ સરસ દાનનું જયારે ચેપ્ટર આવે છે બહુ સરસ સમજાવે છે. એટલે પ્લીઝ આપણે દર્શન કરીએ તો પણ આપણા જેને કહેવાય ઘણી બધી શુદ્ધિ થાય. એટલે તમને બતાવું છું. અને હવે તો ગીતા જયંતિ આવે છે, રાઈટ? અને ગીતા જયંતિ એ જરૂર તમે બધા ડિસ્ટ્રીબ્યુટ કરી શકો છો. ઘણા બધા લોકોના મેસેજ પણ આવે છે, તમે કરી રહ્યા છો. જે કોઈ પણ કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અભક્ત વ્યક્તિ હોય શું વિચારે, આમે કમાવ્યું મારું બ્રેઇન છે, મારું ઇન્ટેલિજન્સ છે, રાઈટ? અને હું કેટલી મહેનત કરું છું એટલે કમાવ્યું. અને જ્યારે એમાં આપણે ફર્ધર ગ્લોરીફાય કરીએ, ભગવદ્ ગીતા વાંચીએ, તો એ જ વ્યક્તિને પછી ધીમે ધીમે ખબર પડે કે ઇન્ટેલિજન્સ કોને આપી છે, શક્તિ કોને આપી છે, ભગવાને આપી છે. તો જે છે એ ભગવાનની દયા છે, રાઈટ? તો એ રીતે વિચારીએ તો જે બી હું કમાવું એનાથી હું બંધન થવું નહીં. હવે ભગવાન આગળ જે છે એ હવે કર્મની વાત કરી, હવે સંન્યાસની અથવા ત્યાગની વાત કરે છે. ભગવાન કહે છે કે જે મનુષ્ય ના કર્મફળનો તિરસ્કાર કરે, ના કર્મફળની ઈચ્છા કરે, તેને નિત્ય સંન્યાસી જાણો. આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરી જાય છે. જયપતાકા સ્વામી મહારાજ છે ત્યાં ઇસ્કોનનું જે મુખ્ય મથક છે, હેડક્વાર્ટર માયાપુર ધામમાં, એના હેડ છે જયપતાકા સ્વામી મહારાજ. એમને જયારે ઇસ્કોન જોઈન કર્યું મે બી 17 વર્ષના હશે. અને એ વખતે ઇસ્કોન એટલે શું, કાંઈ નહીં, નાની નાની ખોલી હોય ક્યાંક રાખેલી હોય, રાઈટ? તો પ્રભુપાદે એ રીતે ખોલીમાં ભગવાનની પૂજા ને બધું ચાલુ કરેલું. આશ્રમ કહેવાય એને, રાઈટ? અને એમાં આવેલા તો એ કે હું બધું છોડીને આવી જાઉં છું. પ્રભુપાદ કે ના, અત્યારે તો પરિસ્થિતિ જેવી નથી. તું શું કરે છે? તો કે હું હોટેલમાં જોબ કરું છું. તો યુ બી ધેર, અને તારા જે પૈસા આવે એ તું મંદિરમાં આપ. અને ધેન હી વર્ક ફોર ધેર લાઈક મેની મંથ્સ, ઘણા મહિના સુધી એમને એવી રીતે કામ કર્યું. અને કામ કરતા કરતા પછી એક વખત એક બહુ જ જેને કહેવાય ને મિલિયનર વ્યક્તિ આવે છે એ રેસ્ટોરન્ટ પર, અને એ એકદમ જેને કહેવાય ને કે સ્ટ્રેસ્ડ હોય છે, આ કરું પેલું કરું ફલાણું, અને એ જુએ છે તો આ મોપથી જે છે જયપતાકા સ્વામી મહારાજ છે એ જસ્ટ મોપથી ક્લિનિંગ કરતા હોય. હી જસ્ટ શો કે આ માણસ કેટલો આમ એટલો બધો એના અંદરથી આનંદ હોય ને. આપણે ઘણી વાર ભગવાનના ભક્તોને જોઈએ નથી લાગતું, આમ જોઈએ ને એમ જ લાગે આ આનંદનો ફુવારો નીકળી રહ્યો છે અંદરથી, રાઈટ? તો કે આ માણસ કેમ આટલો સુખી છે? એમને તો સુખી શબ્દ જ આવે, આનંદ શબ્દ તો આવે જ. પ્યોરલી મટીરિયાલિસ્ટિક ભૌતિક જીવન સુખ, બહુ સુખ છે. અને મારી આ વોચ છે, આટલી મોંઘી વોચ છે, બહાર ગાડી પડી છે આટલી મોંઘી છે, મારા કપડા એટલા છે, આઈ એમ નોટ સો હેપી. વાય ઇઝ સો હેપી? એન્ડ હી કોલ્સ હિમ કે વાય યુ આર સો હેપી, કે તું તને આટલું બધું સુખ શેના માટે છે? એટલે એને કીધું કે કાંઈ નહીં, મને જે સુખ છે એ સુખ સમજવા માટે તો અહીંયા આગળ હું કહી ના શકું, કારણ કે હું અત્યારે જોબ કરી રહ્યો છું. આઈ એમ ફોકસિંગ માય જોબ. આગળ એની પછી આગળ બહુ બધી વિસ્તરણ થાય છે. પણ કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે કર્મ કરવું પડે, કર્મફળ આવે તો લેવાનું, એ કર્મફળનો યોગ્ય ઉપયોગ કરવાનો, રાઈટ? ઘરમાં આપણે બનાવીએ છીએ ખાવાનું, બનાવીએ છીએ, આપણે આપણા પોતાના માટે કહીએ તો ગઈકાલે જ આવી યજ્ઞ શિષ્ટા સંતો મુચ્યંતે સર્વકિલ બસી ભુજ્યતે તે ત્વગમ પાપા એ પચંત્યાત્મક પાપ છે. બહુ જ ક્લિયરલી ભગવદ્ ગીતામાં લખ્યું છે. આપણે પોતાનું કાંઈ એમાં એડ નથી કરવાનું. જો ખાલી આપણા માટે કહીએ તો એ પાપ થાય. આપણે એને શું કરવું જોઈએ?
આપણે ભગવાનને ધરાવવું જોઈએ. આપણે એમને ધરાવીએ તો એ જ વસ્તુ સ્પિરિચ્યુઅલાઇઝ થઈ જાય. પછી એ જ શાક હોય આપણે બાકીના શાકમાં મિક્સ કરી દઈએ, રાઈટ? એ જ દાળ હોય બાકીની દાળમાં મિક્સ કરી દઈએ. રોટલી હોય તમારે ઘરના 4 જણા હોય તો 4 કટકા કરો, 8 જણા હોય તો 8 કટકા કરો, પણ એ થોડું બધા વહેંચી લે તો એ વસ્તુ પછી સ્પિરિચ્યુઅલાઇઝ થઈ જાય, આધ્યાત્મિક. એનો ઇટ ઇઝ અ મેજિક. ઘણા બધા લોકો એવું કહેતા હોય કે મારા ઘરમાં મારા સિવાય બીજું કોઈ માનતું નથી, બાકી બધા જ જે છે એમ કહે છે કે ભાઈ હું આ બધા ના માનું. તો ઘણી વાર પ્રભુપાદ કે એને ઉદાહરણ આપે, કાંઈ નહીં કરવાનું, કે તમારે કંઈક સંઘર્ષમાં જવાની જરૂર નથી, બહુ જ પ્રેમથી જીવવાનું છે. તમે રોજ ભગવાનને કંઈક ધરાવો, સરસ મજાની વાનગી બનાવો કે કાંઈ પણ ધરાવો અને બધાને પ્રેમથી ડિસ્ટ્રીબ્યુટ કરો, બસ. ધેટ્સ ઇનફ. એ ધીમે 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 સુકૃતિ થતી જાય. વન ડે ઇટ વિલ વર્ક. તો આ રીતે જે છે એ કામ કરવાનું છે. બીજી એક સરસ ઘટના છે, અહીંયા જે ફોટામાં દેખાય છે, જ્યારે ચૈતન્ય મહાપ્રભુ, શ્રી કૃષ્ણજી પોતે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા ત્યારની વાત છે. એમની સાથે એક મુસ્લિમ યુવાન એમની સાથે જોડાયા. ખૂબ, જેને કહેવાય, એને હરિનામમાં ખૂબ શ્રદ્ધા હતી. એ 24 કલાક હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરતા હતા. અને એનું નામ હરિદાસ હતું. ચૈતન્ય મહાપ્રભુએ એમનું નામ હરિદાસ ઠાકુર આપ્યું. એમને નામાચાર્યની પદવી આપી હતી, નામાચાર્ય. તો એ જે છે એ ગામમાં તો બહુ બધું એમને એ લાગે ને કે ઘણા બધા લોકોનું ડિસ્ટર્બન્સ હોય, તો વનમાં જઈને પોતાની ઝૂંપડી બનાવીને રહે છે. બેના પોલે કરીને ગામ છે, એની બાજુમાં ઝૂંપડી બનાવીને એ દિવસની 192 માળા કરતા. એની ઇમેજ આપણે 16 માળા કરીએ ને તો લગભગ 1.5 કલાક મિનિમમ થાય, મિનિમમ 1.5 કલાક જેવું થાય. ઘણા બધા લોકો કરે છે. એટલે તમે વિચારી લો કે 192 મલ્ટીપ્લાય કરીને જોઈ લો કેટલા વાત. એટલે બાકીનો જે થોડો ઘણો કલાકો બચતા હતા એમાં જમવાનું, સુવાનું, નિત્યકર્મ બધું જ એમાં પતાવી લેતા હતા. એટલું બધું જપ કરતા. એટલે ગામના લોકોને તો અદ્ભુત શ્રદ્ધા. ગામના લોકો છોડો, દૂર દૂરથી લોકો જે છે ખાલી એમના દર્શન કરવા આવતા. અને ધીસ ઇઝ અ સાયન્સ એકચ્યુઅલી. આપણે ભગવાનના ભક્તોના ખાલી દર્શન કરીને આપણને ખબર ના હોય કે કેટલો ભાર ઓછો થઈ ગયો, રાઈટ? વી ડોન્ટ નો. કારણ કે આપણે કેટલું કર્મોનું પોટલું લઈને ફરીએ છીએ તો દેખાતું જ નથી ને, એટલું સૂક્ષ્મ છે, સટલ છે. પણ એમને જોઈએ ઘણું બધું ઓછું થઈ જાય. તો ઘણા લોકો દૂર દૂરથી આવતા હતા. એટલે ગામમાં એક બહુ જ ખુલ્લાટ માણસ હતો, તો એને ઈર્ષા હરિદાસ ઠાકુરથી. એટલે એમને ઉપસાવાના એને બધા પ્રયત્નો કરી લીધા. એમને એવા શબ્દો કહીને, એમને એવા કર્મ કરીને, બધું કરીને, પણ આ તો ભક્ત હતા, ક્યાંથી ઉપસે? બિલકુલ નહીં. એ સહન કરી લે અથવા તો નિગ્લેક્ટ કરી લે, એમ જે કંઈ પણ કરે. તો રામચંદ્ર ખાન કરીને આ જે વ્યક્તિ હતી, એને થયું કે હવે મારાથી જીરવાતું નથી. લોકો એને જે રીતે પૂજે છે ને, હદ થઈ ગઈ. અને એ વખતે જે રામાચાર્ય હરિદાસ ઠાકુર હતા, ખૂબ યુવાન, તરુણ આમ કહી શકાય, જસ્ટ તરુણાવસ્થા પૂરી થયેલી. દેહનું એટલું દૈદીપ્યમાન દેહ, રોજના એટલા મંત્ર. તમે સામાન્ય 1 માળા કરો ને તો બી આપણને આપણા જીવનમાં, આપણા વ્યક્તિત્વમાં, આપણી ચેતનામાં ઇમિડિયેટલી પરિવર્તન લાગે, રાઈટ? ઇમિડિયેટલી. જેટલો ધ્યાનથી 108 માંથી સમજો 8 જપ બી આપણા ધ્યાનથી થયા હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, 8 બી થયા હોય તો બી એનું પરિવર્તન મહેસૂસ થાય, રાઈટ? આપણે હંમેશા ક્લાસ પછી કરીએ છીએ, અનુભવ થાય આપણને. તો એ તો 192 માળા કરતા હતા. એટલે એને ખૂબ એનાથી ઈર્ષા થઈ. એટલે એને નક્કી કર્યું કે આમને તો પાડવા જ પડશે. અને મોટામાં મોટો આરોપ શું લગાવી શકાય? વ્યભિચારનો. એટલે ગામમાં જ્યાં ગણિકાઓ રહેતી હતી ત્યાં આગળ, વેશ્યાઓ રહેતી હતી ત્યાં ગયા અને કીધું કે એક વ્યક્તિને ફસાવાની છે, કોણ આમાંથી કરી શકશે? બહુ જેને કહેવાય કે હું એને સરપાવ આપીશ, હું એને ખૂબ ખુશ કરી દઈશ. તો બધી ગણિકાઓમાંથી એક યુવાન આકર્ષક ગણિકા હોય છે, બહાર આવે છે, કહે છે કે હું ચપટીમાં કામ કરી દઈશ. તો રામચંદ્ર ખાન કહે છે કે હું તને ખુશ કરી દઈશ, મારો જે સિક્યોરિટી ગાર્ડ છે, એટલે કે જે સંરક્ષક છે, તારી પાસે આવશે, હું એને પકડી લઈશ. એટલે કે ના, હમણાં નહીં, પહેલા મને જવા દો અને હું એને એકવાર ફસાવી લઉં, પછી હું બીજી વાર હું એને તમને કહું ને તો સાથે મોકલી. એટલે ગણિકા છે એ સાંજના સમયે જાય છે, અંધારું થઈ ગયા પછી, અને એ જાય છે તો જેવું એ જગ્યામાં એન્ટર થાય છે કે ત્યાં આગળ હરે કૃષ્ણ, બધા છો ને? બરાબર ધ્યાનથી સાંભળો છો ને? હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, હરે હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સો
જ્યારે જાય છે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ તો તુલસી ક્યારો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એમના આંગણામાં સરસ મજાનું ઊંચે ઉપર સ્થાપેલું તુલસી ક્યારો જુએ છે. તુલસી ક્યારાની નીચે દીવો. જગ્યાની અસર એવી હોય ને, તમને ઘણી વાર દાખલો હશે, તમે ઓફિસમાંથી કે તમે તમારા ધંધામાંથી આવ્યા હો અને તમે ગમે તેટલી જેને કહેવાય ને કે ઉગ્ર ચર્ચામાંથી આવ્યા હો, ગમે તે રીતે આવ્યા હો, જેવું તમે તમારે ત્યાં રેગ્યુલર જે જગ્યા ઉપર તમે ભગવાનને દીવો આરતી કરતા હો, ભોગ લગાવતા હો, ત્યાં જપ કરતા હો, ત્યાં આગળ તમે જાઓ, તમને ઓટોમેટિકલી તમારા ઘરમાં જ અનુભવ થાય, રાઈટ? આખું વાતાવરણ બદલેલું લાગે, રાઈટ? તમે મંદિરમાં જાઓ, મંદિરમાં તમે ઘૂસો ને અંદર જ તમને એમ લાગે વાતાવરણ બદલાઈ ગયું. એવી રીતે એને ત્યાં આગળ જોયું તુલસીનો ક્યારો. ગણિકાએ પણ વંદન કર્યા છે ત્યાં. એ ત્યાં વંદન કરીને પછી અંદર જાય છે. અંદર જાય છે ત્યાં જે નામાચાર્ય છે એમના જપ ચાલુ છે. એમના જપ ચાલુ છે અને આ ત્યાં આગળ જઈને બેસે છે. તૈયાર થઈને ગયેલી અને ત્યાં આગળ જઈને બેસે છે, પ્રણામ કરે છે પહેલા તો. એટલે સી વોઝ વેરી ઇન્ટેલિજન્ટ. એવું નહીં કે એને ખબર નથી પડતી, એ પ્રણામ કરે છે. ત્યાં બેસીને જેને કહેવાય ને કે એક એવી નજરથી એમને જોવે છે કે મારે તમને કંઈક પૂછવું છે. એટલે નામાચાર્ય જે છે માળા પૂરી થાય છે એટલે કે બોલો તમે કેમ આવ્યા છો. એકચ્યુઅલી સમય એવો છે, સંધ્યાકાળ પછીનો સમય છે અને ત્યારે કોઈ યુવતી એકલા આવી રીતે આવે એટલે સ્વાભાવિક રીતે જેને કહેવાય યોગ્ય ન કહેવાય કેમ આવ્યા છો. એટલે એમને કીધું કે હરિદાસજી, મેં ઘણી વાર તમને જોયા છે અને ખરેખર કહું ને તો તમારા જેવું કોઈ છે જ નહીં. આટલા તમે યુવાન વયે બધું છોડીને ખાલી ભગવાનનું નામ જપ કરવા બેઠા છો તો તમારા જેવી મહાન વ્યક્તિ તો મેં કોઈ જાણી જ નથી. મારા ધ્યાનમાં નથી કે પહેલા પણ કોઈ હશે કે પછી પણ કોઈ હશે. એટલે તમે જુઓ, શરૂઆત જે છે એમના વખાણથી કરે છે અને પછી કહે છે અને તમારું જે શરીરનું સૌષ્ઠવ જે છે એ તો એટલું મને મોહિત કરે છે કે મારા મનમાં અલભ્ય ઈચ્છા છે કે હું તમારી સાથે સહવાસ માણું. અને નામાચાર્ય જે છે એ કે સમજી જાય છે, કારણ કે ભગવાનના આનંદને ભક્ત છે, કે બધી વાત બરાબર, પણ મને મારું વ્રત છે, મારે રોજે નિશ્ચિત સંખ્યામાં જપ કરવાનો હોય છે. એ જપ ના થાય ને ત્યાં સુધી તો હું ખાવાનું પણ નથી લેતો. એટલે તમે બેસો, હું થોડી વારમાં જપ પતાવી લઉં. એમ કરતા કરતા એ ચાલુ કરે છે અને એને ત્યાં બેસાડે છે. અને જે ગણિકા છે એ અલગ અલગ પ્રકારના ચેન ચાળા કરે છે, પણ આ બાજુ એમની માળા ચાલુ છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અગેન એન્ડ અગેન એન્ડ અગેન ધીમે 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 કરતા આખી રાત પૂરી થઈ જાય. સવાર એનું કહેવાય કે સવાર પડવાની શરૂઆત થાય છે. એટલે ગણિકાને એવું થાય છે કે હવે તો નીકળવું પડશે. એટલે નામાચાર્યની સામે ગુસ્સાભરી નજરથી જોવે છે. નામાચાર્ય કહે છે, જો આજે તો મારી માળા પૂરી નથી થઈ, તું કાલે આવજે, હું કાલે છે ને વહેલાથી માળા કરી રાખીશ, એટલે હું જરૂર તારી ઈચ્છા પૂરી કરી દઈશ. પછી ગણિકા બીજા દિવસે આવે છે, રાત્રે સાંજે આવે છે અને ત્યારે પણ નામાચાર્યનો જપ ચાલુ હોય છે. એ કહે છે કે જો આજે તો મેં વહેલા ચાલુ કર્યા છે, મને લાગે છે કે હું વહેલા પતાવી દઈશ, એટલે તું બેસ. એ ત્યાં બેસે છે ને નામાચાર્યના મુખેથી જપ સાંભળે છે, રાઈટ? હવે જે વ્યક્તિ આટલા જપ કરતો હોય એના મુખેથી શબ્દો આવતા હોય એ પણ જબરજસ્ત ગોળીઓની જેમ થાય, ધા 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 ને હરે કૃષ્ણ ચાલુ જ છે. એમ આખી રાત ત્યાં વીતી જાય છે. હવે જે છે ગણિકા એની ધીરજ જે છે બહાર જાય છે કે હવે શું તમે મને 2 દિવસ કે આવું પડશે ના. જો કે મેં આ મહિને છે ને 10 લાખ જપનો ટાર્ગેટ લીધો હતો. મારા 10 લાખ જપ હવે છે ને પૂરા થવાનો આ છેલ્લો દિવસ છે. કાલે હું ચોક્કસ તારી ઈચ્છા પૂરી કરીશ. એટલો જે રામચંદ્ર ખાન ગણિકાને પૂછે છે કે ના 2 દિવસ તો કે એમને બહુ કામ હતું, પણ આજે એ કરશે. એટલે બીજે છેલ્લે દિવસે ત્યાં જાય છે અને જેવા નામાચાર્યના જપ ચાલુ થાય છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સાંભળીને ત્યાં જ એનું મનનું પરિવર્તન થઈ જાય છે. આંખોમાંથી આંસુ આવે છે અને સાષ્ટાંગ જેને કહેવાય પાંચાંગ પ્રણામ કરે છે. હરિદાસને કહે છે કે પ્રભુ મારી ભૂલ થઈ ગઈ, મેં તમને જાણ્યા નહીં, તમે ભગવાનના અનન્ય ભક્ત છો અને હું શું આ કરવા માટે તમારી પાસે આવી, મને કોઈએ પ્રેર્યા છે. નામાચાર્ય કહે છે તારે કહેવાની જરૂર નથી, તું આવવાની હતી એ પહેલા જ મને તો અડસાન મળી ગયો હતો કે તું શેના માટે આવે છે, પણ મારે તારો ઉદ્ધાર કરવો હતો. એટલા સાટું હું અહીંયા રોકાયો છું. હવે હું અહીંથી જાઉં છું, પણ તને હું જેને કહેવાય કે કહું છું કે તારે યોગ્ય રસ્તો પકડવો જોઈએ. એટલે તરત જ ત્યાં આગળ શરણું સ્વીકારીએ છીએ. આપણે જોયું હતું ને, આપણે ગુરુનું શરણું કેવી રીતે સ્વીકારવું, રાઈટ? ગુરુને પ્રણામ કરવા, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા, પ્રણામ કરવાના, પ્રશ્ન કરવાનો, સેવા કરવાની. તરત જ સરેન્ડર, જેવી રીતે આપણો જે મૃગારી હતો એ સરેન્ડર કરે છે, એવી રીતે સરેન્ડર કરે છે. અને નામાચાર્ય કહે છે કે જો
તારું બધું જ ધન છે એ પાપની કમાઈ છે, એને તું વેચી દે, ભગવાનના ભક્તોમાં, તપસ્વીઓમાં, બ્રાહ્મણોમાં વેચી દે, અને તું અહીંયા આગળ આવીને રહે. હવે હું આ જગ્યા ખાલી કરું છું, બહાર સરસ તુલસીનો ક્યારો છે, ત્યાં બેસીને રોજે તું જપ કરજે હરે કૃષ્ણ મહામંત્ર, તારું કલ્યાણ થશે. નામાચાર્ય ત્યાંથી નીકળી જાય છે, અને આ જે ધનિકા છે ગામમાં જઈને બધું જ વેચી દે છે, માથે મુંડન કરાવે છે, અને એ નામાચાર્યની જગ્યાએ આવીને તપ કરે છે, અને કેટલા જપ કરે છે, જેટલા નામાચાર્ય કરતા હતા, 192, 192 માળા રોજ. એટલું એનું આધ્યાત્મિક જેને કહેવાય ને કે શક્તિ છે, કે પછી લોકોના ટોળે ટોળા એમના દર્શન કરવા આવતા. અને જે કોઈ પણ મહાપુરુષે પ્રદેશમાંથી પસાર થાય, કારણ કે આખો ગંગા કિનારો ને આખો ધામવાળી જગ્યાઓ છે બધી, તો ત્યાંથી જે કોઈ પણ મહાપુરુષો ત્યાંથી પસાર થાય એ સ્પેશિયલ એમના દર્શન કરવા માટે આવતા. જો આ છે અસર, રાઈટ? જે સંન્યાસ છે સાચો, આ સંન્યાસ છે. અહીંયા આગળ સંન્યાસ વિશે વાત કરવામાં આવે છે. સંન્યાસ કેવો હોય છે? ભગવત ભક્તિમાં જોડાયા વિના ખાલી કર્મોનો પરિત્યાગ કરે તો મનુષ્ય સુખી થાય નહીં. ભક્તિમય સેવામાં પરમાન વિચારશીલ મનુષ્ય હોય તરત જ પરમેશ્વરને પ્રાપ્ત કરે છે, રાઈટ? જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે, મન ઇન્દ્રિયોને વશમાં રાખી શકે. નામાચાર્યનું ઉદાહરણ શેના માટે છે? એમને પોતાનું મન અને ઇન્દ્રિયોને વશમાં રાખ્યા છે. આગળથી તો એવું આવે છે કે જે સાક્ષાત માયાદેવી જે છે એ પણ એમની પાસે આવે છે, અને એમની પાસેથી એ દીક્ષા લે છે, હરિનામની દીક્ષા લે છે, માયાદેવી પોતે. એટલે એટલા બધા એ પાવરફુલ હોય છે. અને આવો મનુષ્ય જે હંમેશા કામ કરતો હોય, તમને લાગે કે કામ આપણે આ વ્યક્તિ પણ એ જ કરે છે અને પેલો વ્યક્તિ પણ એ જ કરે છે, પણ આ વ્યક્તિ જે કરે છે એની ભાવના અલગ છે. જો આપણે ભાવના અલગ કરીએ તો આપણે આમાંથી બચી શકીએ. તો એવી રીતે કૃષ્ણનું પવિત્ર નામ સાંભળીને જપતા જપતા આપણે જ્યારે આપણા રોજિંદા કર્મો કરીએ છીએ તો એ કર્મો આધ્યાત્મિક થઈ જાય છે. બહારની વ્યક્તિને એ જ લાગે કે આ વ્યક્તિ પણ કમાય છે, આ વ્યક્તિ પણ કમાય છે, આ વ્યક્તિ પણ કુટુંબનું પાલન પોષણ કરે છે, આ પણ કરે છે, રાઈટ? અથવા તો આ ગૃહિણી છે એ એના બાળકોની સંભાળ રાખે છે, અને આ ગૃહિણી પણ રાખે છે. ફેર શું છે? બેઝિક ડિફરન્સ, રાઈટ? આ ગૃહિણી છે એ કરતા કરતા હરે કૃષ્ણ કરે છે. આ ગૃહિણી જે છે એના મનમાં હંમેશા ભગવાનને ધરાવવાની વાત હોય. હંમેશા એમ હોય કે ધીમે ધીમે હું સમય કાઢીને કેવી રીતે ભગવદ્ ગીતા વાંચી શકું. આજે એક ભક્ત માતાજીનો ફોન હતો, એ એટલે એમની જે પ્રશ્નો હોય એના ઉપરથી ખબર પડે કે એમને એક મને વાંચવાનો સમય કાઢવામાં તકલીફ પડે છે ભગવદ્ ગીતા. તો એ જુઓ, એટલે ઈચ્છાઓ એ રીતની હોય તો ઓટોમેટિકલી જે કામ હોય આપણું આધ્યાત્મિક થઈ જાય. હવે ભગવાન કહે છે કે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કરે, એ જેવી રીતે કમળના પાંદડાને પાણી ના આડી શકે એવી રીતે એ વ્યક્તિ જે છે એને કર્મો બાંધતા નથી. એટલે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. જો આપણે આપણા ફળો જે છે, આપણને એવું થાય કે ફળો એટલે બધું આપી દેવાનું, કશું ખાવાનું ના. ભગવાનને આપણી જરૂર જે હોય, આપણું જે ભોજન છે ધરાવીએ, વત્તા ધન છે એમાંથી જે આપણને વધારે હોય આપણે ભગવાનને અર્પિત કરીએ, આપણું કાર્ય જે પૂરેપૂરું આધ્યાત્મિક થઈ જાય, આપણે એનાથી લીપાઈએ નહીં. તો બધા જ કર્મો જે છે એ ભગવાન માટે થઈ શકે છે, રાઈટ? બાળકો હોય તો કે બાળકોને કેવી રીતે આપણે બાળકોને સાચવવાનું કામ ભગવાનમાં કેમ લગાવીએ? પ્રભુપાદે ક્લિયરલી કીધું છે કે માતાઓએ જે છે પોતાના બાળકો જે છે એ વૈકુંઠમાંથી આવ્યા છે એમ સમજવું. કારણ કે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવતા હોય છે, જે હરે કૃષ્ણનું જપ કરે છે, એના ઘરે બાળકો જે છે એ સામાન્ય બાળકો હોતા નથી. ભગવાન કહે છે આગળ, ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે એના ફળ મને અર્પણ કરે છે. અને જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી અને પોતાના શ્રમના ફળનો લોભી, આપણે બધા એ જ કેટેગરીમાં આવીએ છીએ. હું જેને કહેવાય કે મેં પહેલા પણ કીધું કે આપણી લાયકાત નથી, પણ છતાંય આને બોલવાનો, સાંભળવાનો પ્રયત્ન કરીએ તો આપણી પણ ધીમે ધીમે પ્યોરિફિકેશન પ્રોસેસ, શુદ્ધિની પ્રક્રિયા ચાલુ થઈ જાય, રાઈટ? તો કર્મના ફળના લોભી ન રહીએ, અને એમ કહેવાય કે મને જે ભગવાને જવાબદારી આપી છે એના માટે હું લઉં છું, બરાબર? અને જે પણ મારાથી શક્ય હોય હું અર્પણ કરું છું, તો દેટ જે છે મને બાંધી શકતું નથી. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવ દ્વારવાળા નગરમાં કશું કર્યા કે કર્યા વગર સુખપૂર્વક રહે છે. આપણે જે દેહ છે એને 9 દ્વાર કહેવામાં આવે છે, રાઈટ? 2 આંખના, 2 કાનના, 2 નાકના, મોંના, અને જનનેન્દ્રિય અને ગુદાદ્વાર. એ રીતે 9 દ્વારની વાત છે. એની અંદર આપણો આત્મા જે છે કેવો છે? સાવ નાનો, વાલના ટોચની 10,000માં ભાગ જેટલો આત્મા છે. એટલે આપણને મને એવું લાગે કે હું તો 6 ફૂટનો માણસ, રાઈટ? અને મારું 70 કિલોનું વજન મારું આ છે. ના, એ મારી પ્રોપર્ટી જ નથી. આજે મારી પ્રોપર્ટી તો વાલના છેડાના 10,000માં ભાગ જેટલી છે. એટલે હું આ 9 દ્વારવાળા નગરમાં રહું છું,
અમારી સુખેથી ક્યારે રીતે થઈ શકું? જ્યારે હું ભગવાન માટે જીવું ત્યારે. હવે અહીંયા પંડિતની ડેફિનેશન એટલે કે સારા વ્યક્તિની ડેફિનેશન વ્યાખ્યા ભગવાન આપે છે. આગળ પણ વ્યાખ્યા આપી હતી, અહીંયા પણ આપે છે. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તિની સુની થઈને સ્વપાકે છે પંડિતા સમદર્શીના. એટલે જે છે એ સાધુઓ, ગાય, હાથી, કૂતરા, ચંડા બધાને સમાન જુએ એને પંડિત કહેવાય. આગળ પણ ભગવાને બીજા અધ્યાયમાં આપી અસ્વચ્છાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાશ્ચ ભાષસે ગતાસુન ગતાસુંશ્ચ નાનુશોચિત પંડિતા. એટલે જેનો શોક કરવાનો ના હોય એનો શોક ના કરે, બરાબર, એવું પંડિત. અહીંયા આગળ કીધું છે બધાને સરખા. તો એનો મતલબ એવો કે કૂતરો આવે તો બી ઘરમાં બેસાડવાનો અને કોઈ ભક્ત આવે તો પણ બેસાડવાનો, બંનેને સેમ ટ્રીટમેન્ટ આપવાની ના. ટ્રીટમેન્ટ અલગ અલગ કરવાની છે, પણ ભાવના જે છે એવી રાખવાની છે કે આમાં પણ આત્મા અને પરમાત્મા છે, આમાં પણ આત્મા અને પરમાત્મા છે. સમજવાનું છે, ટ્રીટમેન્ટ અલગ અલગ કરવાની છે, રાઈટ. એટલે જીવવાનું છે નોર્મલ જેમ જીવતા હોઈએ એમ જ, પણ ભાવના જે છે એમાં ધીમે ધીમે પરિવર્તન આણવાનું છે. ચાણક્ય પંડિતની વ્યાખ્યા જે છે એ પ્રભુપાદ ઘણી જગ્યાએ કોટ કરે છે કે પરદારેશુ માતૃવત પરદ્રવ્યેશુ લોષ્ટવત સર્વભૂતેશુ આત્મવત સપશ્યતિ પંડિતા. એટલે આને જે ચાણક્ય પંડિતની વ્યાખ્યા છે એ પ્રભુપાદ ઘણી વાર કહેતા હોય છે. અહીંયા આગળ ભગવાન જે છે પંડિતની વ્યાખ્યા અહીંયા પણ કરી, બીજા અધ્યાયમાં પણ કરી. એટલે એ સંદર્શિતાની વાત છે કે દરેકના હૃદયમાં હાજર પરમાત્મા. આપણે બીજાના હૃદયમાં પરમાત્મા જોઈશું તો આપણને પણ આપણા હૃદયમાં પરમાત્માની અનુભૂતિ થાય. એ ઇમ્પોર્ટન્ટ છે. બાહ્ય સપેશ્વ સત્તાત્મા વિંદયાત્મની યત સુખમ સબ્રહ્મ યોગ યુક્તાત્મ સુખમ અક્ષમ વસ્તુતે. એટલે જે છે એ ભૌતિક ઇન્દ્રિયોની સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી અને પરબ્રહ્મમાં એકાગ્રતા હોવાને એને સુખ મળે છે. એકચ્યુઅલી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે સુખમ અક્ષય વસ્તુતે. આપણને લાગે કે બધું છોડી દઈએ તો મારે બધું છોડી દેવાનું. એકચ્યુઅલી તો આપણું કશું છે જ નહીં, રાઈટ. પણ છોડી દેવાનું નથી. ભગવાન કહે છે એનો આનંદ છે. ધીરે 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 ધેટ ટેસ્ટ ડેવલપ્સ. રસ જે છે એનો વિકાસ થાય. આપણે જોયું હતું પેલા 9 સ્ટેપ ભક્તિના એમાં પણ. એટલે રસ જે ડેવલપ થાય ને પછી એ રસ છે એ ધીરે ધીરે આપણને એવું લાગે કે બીજા કશાય રસ કરતા આમાં વધારે આનંદ આવે છે, રાઈટ. તો એ રીતે આગળ ભગવાન કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ભોગમાં રસ લેતો નથી. સુખ ભોગ નથી કરવાનો એવું નથી કહેતા, પણ એનો જે રસ છે એ રસ ન લે તો તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. એ કુંતે આવા સુખોનો આદિ તથા અંત હોય છે. તેથી સુગ્ન મનુષ્ય તેમાં આનંદ રહેતો નથી. પાછળ ફોટો છે. અત્યારે તો કલ્ચર છે, રાઈટ. ઇટ ડ્રિંક એન્ડ બી મેરી. ખાઓ પીઓ અને મજા કરો, રાઈટ. નોબડી નોઝ વોટ ઇઝ ગોઈંગ ટુ હેપન આફ્ટર ધ ડેથ. મળ્યા પછી શું થવાનું છે કાંઈ ખબર નથી, બરાબર. તો અત્યારે જે છે મજા કરી લો. ના, ભગવાન કહે છે કે આ સુખોનો અંત છે, બરાબર. શરૂઆત થાય એનો અંત હોય, પણ ભગવાનનો જે નામનો સુખ છે એ એકવાર ચાલુ થાય તો હંમેશા રહે છે, રાઈટ. સો આપણે એ સુખ લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. અહીંયા આગળ 4 ફોટા છે ને, જો અહીંયા આગળ એક લાઈટ ચોમાસું હોય એમાં જે લાઈટ હોય એની આજુબાજુ હજારો જીવડા હોય. આપણી સ્ટ્રીટ લાઈટ હોય એની આજુબાજુ, બરાબર. કાં ફ્રાનસ હોય એની આજુબાજુ. સવારે તમે રાત્રે જુઓ તો બધા ઉઠતા હોય, સવારે જુઓ તો નીચે મરેલા કેટલાય પડ્યા હોય. એ બધા જીવડા જે છે એની એક દ્રષ્ટિમાં આસક્તિ છે, એક ઇન્દ્રિયમાં, દ્રષ્ટેન્દ્રિય, જોવાની ઇન્દ્રિયમાં. તો એના કારણે એનું જે છે પતન થાય છે, મૃત્યુ થાય છે. પછી ભમરો જે હોય છે એની સૂંઘવાની જે ઇન્દ્રિય છે એમાં આસક્તિ હોય છે. તો એ કમળમાં જાય છે અને કમળ બંધ થઈ જાય છે અને ત્યાં એનું મૃત્યુ થાય છે. પછી માછલી જે છે, માછલીની એની જીવેન્દ્રિય એમાં એની આસક્તિ હોય છે. એટલે એ કંઈક ખાવા જાય છે ને એમાં પકડાઈ જાય છે, રાઈટ. હરણ જે છે એની સાંભળવાની ઇન્દ્રિયમાં આસક્તિ હોય છે. શિકારીઓ હરણને પકડવા માટે હંમેશા સારી બાંસુરી બજાવે અથવા કોઈ વાજિંત્ર બજાવે તો હરણ ખેંચી આવે ત્યાં અને પછી પકડાઈ જાય. હાથી જે છે એને સ્પર્શ ઇન્દ્રિયમાં ખૂબ જ આસક્તિ હોય છે. એટલે ક્યાંય પણ પાણી જુએ તો નાવા પડી જાય, લઈને બહાર આવે તો ધૂળ છાંટે શરીર ઉપર, એને કોઈ હાથણી જુએ તો તરત સંસર્ગ કરવાની ઈચ્છા થાય. તો શિકારી હોય બીજી એક હાથણી ટ્રેન નાખે, એની પાછળ લઈ જાય અને પછી જેને કહેવાય કે પેલી ટ્રેન કરેલી હાથણી હોય એને બાજુમાંથી કાઢી લે, મોટો ખાડો હોય એમાં પડે હાથી અને કેટલાય દિવસો સુધી, અઠવાડિયાઓ સુધી એને ભૂખ્યો રાખવામાં આવે. જ્યારે લાગે કે હવે આ કંટ્રોલ થશે ત્યારે એને બહાર કાઢે, એને ટ્રેન કરે, એના હાથી દાંત હોય લઈ લે. એટલે આ બધા જે ઉદાહરણ છે દરેકની એક એક ઇન્દ્રિયમાં આસક્તિ છે. પણ મનુષ્યની તો બધી ઇન્દ્રિયોમાં આસક્તિ છે. બધી ઇન્દ્રિયો પાવરફુલ છે. આ બધાની એક એક ઇન્દ્રિયો જ પાવરફુલ છે, શક્તિશાળી છે, રાઈટ. આપણી બધી ઇન્દ્રિયો શક્તિશાળી છે. એટલે જો આપણે એને એટલું વધારે આ કર્મયોગના આગળના જે
પાછળના શ્લોકો જે હતા એમાં સંન્યાસના શ્લોકોમાં જે ભગવાને સમજાવ્યું, જેટલું આપણે એને વધારે ને વધારે આઉટવર્ડ કરીશું, બરાબર, તો એના કારણે જે છે આપણા ફસાવાના ચાન્સ જે છે વધી જાય છે. તો આપણે શું કરવું? આપણે દાખલા તરીકે કોઈ વ્યક્તિને કાંઈ સમજવું હોય કે પરમાણુ શું છે, પરમાણુ નાનો, તો એક રીત છે કે આપણે જાતે જ સમજીએ, કે લાંબા સમય સુધી એની ઉપર ફોકસ કરીએ અને આપણે પરમાણુને બરાબર જોવાનો પ્રયત્ન કરીએ, કે આપણે બાયનોક્યુલર કે જે બી માઇક્રોસ્કોપ કહેવાય કે એનું જે બી મશીન હોય લઈ આવીએ અને એનાથી જોવાનો પ્રયત્ન કરીએ. તો એ મતલબ કે આપણે પોતે એને જેને કહેવાય પ્રત્યક્ષ પ્રમાણ કહેવાય, કે હું જાતે જોઈને નક્કી કરું, બીજા કોઈને મારે કહેવા સાંભળવાનું નહીં, હું જાતે એને પ્રત્યક્ષ પ્રમાણ. બીજું છે કે જાતે તો કંઈ બહુ ખબર નથી પડતી, લાય મને જેને કહેવાય કે મેડિટેશન કરવા દે અથવા તો વિચાર કરવા દે, વિચારો કરીને હું કલ્પના કરું. તો આંખો બંધ કરીને આપણે જે વિચાર કરીએ કે પરમાણુ આવો હશે, આવો હશે, જેને કહેવાય મેન્ટલ કોન્કોક્શન ઇંગ્લિશમાં, તો એવી કલ્પના કરીએ તો એને અનુમાન પ્રમાણ કહેવાય. અનુમાન એટલે ગેસ કરીને, જસ્ટ આઈડિયા લગાવીને ટ્રાય કરું છું. પણ એનાથી પણ જેને કહેવાય સચોટ રસ્તો શું છે કે આપણે બાજુમાં કોઈ યુનિવર્સિટી કોલેજ હોય, એમાં સાયન્સ વિભાગ હોય, એમાં ફિઝિક્સ ડિપાર્ટમેન્ટ હોય, એમાં તમે જાઓ, ત્યાં આગળના જે વિદ્યાર્થી હોય કે પ્રોફેસર હોય કે એને પૂછો, તે તરત જ તમને જે કહે છે કે એ લોકો ડાયરેક્ટ તમને બતાવી ના શકે, પણ એ લોકો તમને એનો જે આધારભૂત સ્તોત્ર હોય, મોસ્ટ રિલાયબલ, એક આ બુકમાં અહીંયા આગળ આ વર્ણન આપ્યું છે, આ વેબસાઇટ પર જાઓ અહીંયા મળશે, તો તમને પરફેક્ટ મળી જાય. અને એને શબ્દ પ્રમાણ કહેવાય, પરફેક્ટ. એટલે આપણે કોના ઉપર ધ્યાન રાખવાનું? આપણે શાસ્ત્રોમાં જે શબ્દ પ્રમાણ આપ્યું છે, ધેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એ લોકો સમજાવે છે કે ઇન્દ્રિયો જે છે જેટલી બહાર જાય આપણે એને ફોકસ ન કરી શકીએ. અને દેન આપણું મનુષ્ય જીવન કેવો છે? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, બ્રહ્મ માટેની જિજ્ઞાસા કરવા માટે મનુષ્ય જીવન મળે છે. તો એના માટે એનો ઉપયોગ કરીએ. આ છેલ્લો શ્લોક છે 5મા અધ્યાયનો, એને પીસ ફોર્મ્યુલા કહેવામાં આવે છે, શાંતિની ફોર્મ્યુલા. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જાણવી અને સમજવી. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. ભગવાન શું કહે છે? ભોક્તારમ યજ્ઞ તપસામ. બધા જ જે યજ્ઞ છે, તપસ્યાઓ છે, આપણે જે કંઈ પણ કરીએ છીએ, મને એવું લાગે કે હું મોટો યાગ કરું છું, મે બી ગણેશ યાગ, લક્ષ્મી યાગ કે ઇન્દ્ર યાગ કે જે કંઈ પણ કરું છું, અથવા બહુ બધા તપ કરું છું, જાત જાતના સોમવાર કરું, મંગળવાર કરું, બુધવાર કરું, જાત જાતના વાર કરું છું, અથવા તો હું ખૂબ દાન કરું છું, આ સારું કામ, પેલું સારું કામ, બધું કરું છું. ભગવાન કે આ બધાનો અલ્ટિમેટ એન્જોયર, ફાઇનલ જે એને ભોગવવાવાળા ભગવાન છે. ભલે હું એમને યાદ કરતો કે ના કરતો, અલ્ટિમેટ એન્જોયર જે છે એક જ છે, રાઈટ? આપણે અહીંયા આગળ ટેક્સ આપીએ છીએ, હું અહીંયા આગળ ટેક્સ આપું, રાઈટ? એ ટેક્સ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટના એના કોઈ અધિકારીને આપું. પહેલા તો હાર્ડ કોપીમાં બી ભરાતા હતા, હજી પણ ભરાય છે. અને પણ અલ્ટિમેટલી મને એવું લાગે કે મેં આ અધિકારીને આપ્યો અથવા ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને આપ્યો. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે એ સમજો કોમર્સ મિનિસ્ટરના અંડરમાં આવતું હોય, વોટ્સએવર. પણ અલ્ટિમેટલી એનો ઓનર કોણ? આ બધા પૈસા કોની પાસે જાય? રાઈટ? મોટી મોટા ઓર્ગેનાઇઝેશનનો ટેક્સ કપાતો હોય, જીએસટી હવે તો આવે છે, રાઈટ? એનો ટેક્સ કપાતો અલ્ટિમેટ કોની પાસે છે? અલ્ટિમેટ પાવર ઇઝ પ્રેસિડેન્ટ ઓર પ્રાઇમ મિનિસ્ટર, રાઈટ? એ ડિસાઇડ્સ. પછી એની નીચે ફાઇનાન્સ મિનિસ્ટર કે કોમર્સ મિનિસ્ટર હોય, એ કંઈ પણ કરે અલગ વાત છે, પણ અલ્ટિમેટ એક વ્યક્તિ પાસે જાય છે. એવી રીતે, રાઈટ? તો ભગવાન જે છે એ કહે છે ભોક્તારમ યજ્ઞ તપસામ, અલ્ટિમેટ ભોગવવાનું હું છું. સર્વલોક મહેશ્વરમ. આપણે 14 લોક જોયા આજે શરૂઆતમાં, જે લોકો થોડા વહેલા આવ્યા હશે અને જે ના આવ્યા હોય તો એ વિડીયો પછી જોઈ શકે છે. પણ સર્વલોક આપણે 14 લોક જોયા, 14 લોક, અને ભૌતિક વત્તા આધ્યાત્મિક લોક, બધાનો મહેશ્વર એટલે પરમેશ્વર હું છું. સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ. પણ હું કઈ એવું નથી કે પેલો સાહેબ હોય મોટો, લાઈક આપણને એવું લાગે પ્રેસિડેન્ટ તો છે બેઠા છે દિલ્હીમાં, હે આપણે કાંઈ એમ નથી લેવા દેવાની. સુરિદમ, સુરિદમ એટલે મારો સુરિદ મિત્ર આપણે કહીએ ને ઘણી વાર, એવી રીતે સુરિદમ સર્વભૂતાનામ. ખાલી આપણા એકલાના નહીં, મનુષ્યોના નહીં, સર્વભૂતાનામ, બધા પ્રાણીઓના, પક્ષીઓના, વનસ્પતિઓના, દરેકના હૃદયમાં એને કહેવાય ને કે સુરિદ મિત્ર તરીકે વસેલા છે. આપણા તો ખરા જ, બરાબર? જ્ઞાત્વામાં આ રીતે જયારે ભગવાનને જાણીએ તો શાંતિ મૃચ્છતિ. લોકો કે શાંતિ નથી મળતી, ખૂબ પૈસા છે, સુખ ભોગ બહુ છે, પણ મનની શાંતિ નથી. ક્યાંથી હોય? ભગવાને ફોર્મ્યુલા આપી છે. ફોર્મ્યુલા આપણે જેટલી ફોલો કરવા મળી એટલી શાંતિ વધતી જાય. કેવી રીતે આ જે છે ફોર્મ્યુલા ભગવાને આપી છે? તો એ શાંતિની જે ફોર્મ્યુલા છે, એક તો ભોક્તારમ યજ્ઞ તપસામ. એમ હંમેશા જાણવું કે બધા જ જે આનંદ છે એને સર્વોચ્ચ આનંદ કરનાર જે છે એ કૃષ્ણજી છે, એ ભગવાન છે, રાઈટ? એક વ્યક્તિ ફોરેનર આવે
તો કે હું ગયો એક દેવી દેવતાના મંદિરમાં, તો કે કોઈ દેવતા જે છે યુદ્ધ કરી રહ્યા છે, કોઈ દેવી જે છે કે ખડગ લઈને મારી રહી છે, બધા કાંઈ ને કાંઈ કામ કરી રહ્યા છે, પણ કે તમારા એક ભગવાન છે કે જે હંમેશા વાંસળી લઈને આનંદ કરી રહ્યા છે. મને લાગ્યું કે આ મેઇન ટોપ બોસ હોવા જોઈએ, કારણ કે મોટા મોટા ઓર્ગેનાઇઝેશનમાં પણ સૌથી વધારે રજા લઈને એમ કહેવાય કે સૌથી વધારે આનંદમાં અને શાંતિમાં હોય તો સૌથી ઉપર હોય માણસ વધારે આનંદ કરતો એવું લાગે, રાઈટ? તો ભગવાન જે છે હું બધા સૌથી હાઈએસ્ટ આનંદ કરવા વાળો, ભોક્તારમ યજ્ઞ તપસામ, પછી સર્વલોક મહેશ્વરમ, સુપ્રીમ કંટ્રોલર છે. આપણને એમ લાગે કે કશું કંટ્રોલમાં નથી ચાલતું યાર, કોઈ કોઈનું કશું માનતું નથી ને આમનું તેમને ક્યાં ઋતુઓ બદલાઈ ગઈ છે અને ઘણી વાર સુનામી આવી જાય છે અને કોરોના આવી જાય છે, કોઈના કંટ્રોલમાં કશું નથી. ના, ભગવાન કહે છે સર્વલોક મહેશ્વરમ, પાણીનું એક બુંદ પડે છે તો પણ એક કેલ્ક્યુલેટર છે કે આ સમયે આ ટાઈમે આ જગ્યાએ આટલી માત્રામાં પડશે, રાઈટ? અને સુરિદમ સર્વભૂતાનામ, લોકો સુસાઇડ કરી દે છે. કેમ? તો કે મારું કોઈ સાંભળવા વાળું નથી, મારું કોઈ પોતાનું નથી. ભગવાન અહીંયા ભગવદ્ ગીતા ખોલીએ તો ખબર પડે, સુરિદમ સર્વભૂતાનામ, આપણો સાચામાં સાચો, સારામાં સારો અને હંમેશાનો મિત્ર. ગમે તેવા પાપ કર્યા હોય ને આપણે તો પણ જ્યારે ભગવદ્ ગીતામાં છે, જેમ ભગવાનની નજીક જવાનો પ્રયત્ન કરીએ, જેમ જપ કરીએ આપણે એના નામે, આપણને રિયલાઇઝ થાય કે ના, ભગવાને ગીતામાં કીધું છે વાત સાચી છે. મારો મિત્ર સુરિદમ સર્વભૂતાનામ જે છે સૌથી એકમાત્ર શુભચિંતક. એકમાત્ર કેમ કીધું? મારા તો ઘણા બધા મિત્રો છે ભાઈ, ઘણા બધી બહેનપણીઓ છે, તો એ બધા જે છે એ ક્યારેય મને જેને કહેવાય કે છોડતા નથી, મારું સારું વિચારે, મારી માટે એ કરે છે. હા, પણ મૃત્યુ થાય પછી કોણ? મૃત્યુ પછી કોઈ સાથે આવવાનું છે? ના આવી શકે. ત્યારે ભગવાન જે છે હંમેશા મારી સાથે રહેવાના છે, રાઈટ? ગમે તેવો ખરાબ માણસ હોય તો એને એની માં જે હોય એને હંમેશા વાળી કરે, રાઈટ? એવી રીતે ભગવાન જે છે હંમેશા આપણના એક શુભચિંતક મિત્ર તરીકે આપણી સાથે હોય છે. તો ભગવાનને જેવી રીતે આપણે અલગ અલગ રીતે જાણીએ, ભોક્તારમ યજ્ઞ તપસામ, એ રીતે આપણની શાંતિ વધે છે. 3 વસ્તુ રીતે ભગવાનને જાણવાના: સુપ્રીમ કંટ્રોલર એટલે સર્વલોક મહેશ્વરમ, સર્વોચ્ચ આનંદ કરનાર એટલે ભોક્તારમ યજ્ઞ તપસામ, અને સુરિદમ સર્વભૂતાનમ એટલે આપણા બધાના એકમાત્ર ગણવાના, પૂર્વથી લઈને અત્યાર સુધી આપણા સૌથી નજીકના જે મિત્ર છે એ ભગવાન છે. જો આ જાણીએ તો જ્ઞાત્વામાં શાંતિ ગચ્છતિ. મનુષ્ય જીવન જે આપણને મળ્યું છે, મનુષ્ય જીવન એ કેવું છે, પેલા એક સોનાની ઈંટ કોઈને આપી હોય અથવા તો તમારો 1.5 લાખ રૂપિયાનો મોબાઈલ હોય, તમે એને વજનિયા તરીકે વાપરી શકો, પેપર વેઇટ તરીકે, બરાબર? પણ એનું સાચું કામ છે? ના. તો એનું સાચું કામ તમે સમજો, તમે ભગવદ્ ગીતાનો ક્લાસ કરવામાં, તમે વાંચવામાં, તમે ફોન કરવામાં, તમે બીજી કઈ એપ યુઝ કરવામાં કરો તો એનો સાચો ઉપયોગ છે. એવી રીતે મનુષ્ય જીવન જે છે એનો અર્થ આનંદ માટે છે એવું વિચારીએ, પૈસા કમાવા માટે છે તો જીવનને વેડફી નાખી ગણાય, રાઈટ? આપણે વાસ્તવિક સુખ માટે આપણે ખરેખર વિચારવું જોઈએ અને એ જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો એ સાથે આજે 5મો અધ્યાય છે પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.